हरे राम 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 हरे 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 कृष्णा। हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण। સુરક્ષા માતાજી, આરતી માતાજી, મંગલાચરણ થી સ્ટાર્ટ કરો. ગઈકાલના અધ્યાયનું થોડું રિવિઝન સ્ટાર્ટ કરો. હું 5 મિનિટમાં કનેક્ટ થાઉં છું. हरे कृष्ण प्रभुजी। हाँ हरे कृष्ण। हाँ प्रभुजी। હરે કૃષ્ણ. એમ આઈ ઓડિબલ? हाँ हाँ प्रभुजी। हाँ हरे प्रभुजी। कृष्ण। हरे कृष्ण। सुरक्षा माता जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी। अपने उनका नाम मोकलावा नहीं माता जी। हाँ मोकलाई दीदा माता जी ने। मोकलावा हाँ જોઈ લો. થેન્ક યુ માતા जी। माताजी मंगलाचरण तमे लो। हाँ माता जी लई लो। हरे कृष्ण। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कया मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितान् च। हे हे कृष्ण कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तु ते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुवस्य कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे હરે कृष्ण। કૃષ્ણ. दंडवत प्रणाम। हरे हरे कृष्ण। कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. ગઈકાલના અધ્યાયનું રિવિઝન સ્ટાર્ટ કરો. हाँ हाँ प्रभु जी। हरे कृष्ण સર્વેને। આપણે ગઈકાલના અધ્યાયમાં શું શું કર્યું એ કોને આવડે છે હેન્ડ રેઝ કરો। હરે કૃષ્ણ। હા નીલપા માતાજી હરે કૃષ્ણ બોલો। હરે કૃષ્ણ માતાજી। કાલે ભક્તિ યોગમાં અનન્ય ભક્તિમાં આપણને સાકાર સ્વરૂપનું મહત્વ સમજાવ્યું હતું અને ભગવાનને પ્રાપ્ત કરવાના 3 તબક્કા બ્રહ્મ પરમાત્મા અને ભગવાન અને ભક્તિ કરવાની સીડી પણ સમજાવી હતી કે અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ ભક્તિ, સકામ ભક્તિ, ધ્યાન યોગ અને જ્ઞાન યોગ। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ હિરલ માતાજી બોલો। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ માતાજી। કાલે 11મા અધ્યાયમાં અર્જુનની વિનંતી ઉપર કે હજી પણ હું તમારા વિશ્વરૂપના દર્શન કરી અને તમારા વિશે વધારે જાણવા માંગુ છું, ત્યારે પ્રભુએ તેમનું વિશ્વરૂપ અર્જુન સામે રજૂ કર્યું અને એ અર્જુન એટલા માટે જોઈ શક્યા કેમ કે પ્રભુએ એમને દિવ્ય નેત્ર આપ્યા હતા અને એ વિશ્વરૂપ બતાવવા માટેનો ઉદ્દેશ્ય હતો કે અર્જુનનો વિશ્વાસ વધારવા માંગતા હતા શ્રી કૃષ્ણ। જે લોકો ત્યારે હાજર નહોતા તેમને માટે પ્રમાણ ઊભું કરવા માંગતા હતા અને ભવિષ્યના દેવતાઓ માટેનું એક માપદંડ સ્થાપિત કરવા માંગતા હતા અને પ્રભુએ તેમના વિભૂતિઓને સેંકડો પ્રકારના રૂપોમાં વર્ણવ્યા વિશ્વરૂપ બતાવીને।
સંજય દ્વારા હરિ પણ બોલ. આ જ વિશ્વરૂપનું વર્ણન ધૃતરાષ્ટ્ર સામે કરવામાં આવ્યું અને પછી અર્જુન આ વિશ્વરૂપના જે વિકરાળ રૂપ હતું તે જોઈને ભય પામે છે. ત્યારે તે પ્રભુની સ્તુતિ કરવા લાગે છે અને તે સ્તુતિ પછી અર્જુને તેમને તેમના મુખ્ય રૂપમાં દર્શન આપવા માટે કહ્યું. ત્યારે ચતુર્ભુજ રૂપમાં દર્શન આપ્યું. તેના પછી પણ જે સ્વયં શ્યામ સુંદર દ્વિભુજ દર્શન આપ્યું ત્યારે શ્રી અર્જુન શાંત થયા અને સ્વસ્થ ચિત્તવાળા બન્યા. હરિ બોલ. હરિ ખૂબ સરસ, ખૂબ સરસ. નીલપા માતાજી, તમે 12મા અધ્યાયનું બોલ્યા છો, તમને યાદ છે ને? સોરી પ્રભુજી, મેં સોરી કહેવા માટે જ લોઅર હેન્ડ કર્યો. આજે એક દિવસ કન્ટિન્યુ આજે માતાજી જે મૂક્યું હતું ને એટલે મારું માઇન્ડ ભક્તિ યોગમાં જ રિમાઇન્ડ થઈ ગયું. હા, એટલે આ તો ના, હું તમને સારું તમારું ધ્યાન દોરું છું કે તમે રિવિઝન તો કરાવી દીધો, પણ આજે જે અધ્યાય લેવાનો છે એનું. હા, થેન્ક યુ ખૂબ પ્રભુજી. સરસ. પણ મને બોલ્યા પછી લાઈટ ઉપડી જ ગઈ હતી કે ઓકે. મેં ભૂલ તો કરી જ છે. પછી ના આ ના, એક બરાબર સ્ત્રી છે, ભૂલ તો કઈ નથી, બરાબર છે, પરફેક્ટ છે. ચાલો, હુ ઇઝ નેક્સ્ટ? હિરલ પટેલ માતાજીનો વારો આવી ગયો. પૂર્વી નાયક માતાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કાલે Yes. ભગવાને એમનું વિશ્વ સ્વરૂપ બતાવીને એ કીધું કે એક કાલ પણ એક છે, એમનામાંથી જ બધું આવે છે ને એમનામાં જ બધું પાછું જાય છે, એ બતાવ્યું. અને દેવો પણ જે જોઈ નથી શકતા એ બધું જ એમણે બતાવ્યું. એ વખતે અર્જુને જોયું, સંજયે જોયું અને ધૃતરાષ્ટ્રએ સાંભળ્યું બધું, તો પણ એ ભગવાનને સમજી શક્યા નહીં. એટલે ઓકે. આ વિશ્વ સ્વરૂપ દર્શન બતાવીને કહેવા માંગે છે કે ભગવાન જેને ઈચ્છે ને એને જ સમજાવી શકે છે કે ભગવાન કોણ છે, કોણ નહીં. ભગવાનની ઈચ્છા વગર કશું થતું નથી. હરે બોલ. હરે કૃષ્ણ ખૂબ પ્રભુજી. સરસ. ભગવાનના દર્શન તો ઠીક છે, પણ ઇવન ભગવાન વિશે કંઈ પણ તમારે સમજવું હોય તો એ ભગવાનની ઈચ્છા વગર તમે સમજી નથી શકતા. બાકી તો ધૃતરાજ સમજી ગયા હોત ને, પણ ના સમજી શકી. ઓકે, બીજા કોઈને બોલવું છે ગઈકાલ વિશે થોડું હજી? એનીબડી? છે કોઈ? વિરલાઓ? ઉર્મિલા માતાજીનું હેન્ડ રેઝ. યસ, ઉર્મિલા માતાજી, પ્લીઝ બોલો ગઈકાલ વિશે થોડું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કાલે કૃષ્ણ. અર્જુનને વિશ્વાસ વધે તે માટે ભગવાનને વિશ્વરૂપ દર્શન કરાવ્યું. એમાં ચતુર્ભુજ રૂપના દર્શન કરાવ્યા પછી છેલ્લે મૂળ ઓરિજિનલ રૂપ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર લલિત કુમાર એના દર્શન પણ કરાવ્યા હતા. ઓકે, અને ગઈકાલનો કળિયુગ સૌથી મહત્વનો મુદ્દો શું હતો? સૌથી ઇમ્પોર્ટન્ટ ગઈકાલે? પ્રિય માણાય ભગવાન પોતે શ્રી કૃષ્ણ છે, એ જ પોતે ભગવાન છે, બાકી બધા દેવી દેવતાઓ છે. અને આ સૌથી, કલિયુગમાં માણસો હા, પોતાની જાતને ભગવાન તરીકે ના ઓળખાવે એના માટે એમણે વ્યાખ્યા ઉભી કરી કે આ ભગવાન હોય એ આ રીતના હોય. હરી બોલ. જે બીજા સૌથી માણસ જે ઇમ્પોર્ટન્ટ મનુષ્ય મુદ્દો ગઈકાલનો? જે મનુષ્ય અનન્ય ભક્તિભાવથી પ્રભુના શરણમાં જાય છે અને તેમને જ સર્વસ્વ માને છે, તેને જ આ દ્વિભુજ શ્યામ સુંદર પ્રભુના દર્શન થાય છે. આપણા બધાની જે મહત્વની જે એક ભ્રમણા અથવા તો અજ્ઞાન, કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે, બધા અવતારો કોણ છે, ખરેખર ભગવાન કોણ છે, આ બધાનો જવાબ 11મા અધ્યાયના અંતે સ્વયં ભગવાન પોતાના શ્રીમુખેથી આપે છે. બરાબર, એ અધ્યાયનું કન્ક્લુઝન છે. ઓકે, ખૂબ સરસ. હરે કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1, 18 દિવસ 18 અધ્યાય. અને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે 12મા અધ્યાય તરફ. 11મા અધ્યાય સુધીની ચર્ચાઓ આપણે પૂર્ણ કરી ચુક્યા છીએ. શોભના માતાજી, કૃતિ માતાજી, યસ, પરેશ શાહ પ્રભુજી, હરે એન્ડ કૃષ્ણ. મિત્રવિંદા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, હિરલ પટેલ માતાજી, ચંદ્રિકા માતાજી, એન્ડ હિરલ પાઠક માતાજી, એન્ડ યસ, બીના શાહ માતાજી, લતા માતાજી, નૈના માતાજી, આરતી પટેલ માતાજી, એન્ડ જયેન્દ્ર પ્રભુ, સવિતા માતાજી, અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે ખૂબ જ મહત્વનો દિવસ છે, ગૌર પૂર્ણિમા. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનું પ્રાગટ્ય આજના દિવસે થયું છે. કોણ હતા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ? કોણ છે? કૃષ્ણ પોતે જ કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાનનો અવતાર, પ્રચ્છદનો અવતાર, જન્મ અવતાર. સ્વયં રાધા અને કૃષ્ણનો માધુર્ય અવતાર. ઇન્કાર્નેશન ઓફ કૃષ્ણ અને રાધાજી. જેટલા લોકો એમ કીધું છે કે કૃષ્ણ ભગવાનનો અવતાર, બરાબર, એના જવાબ ખોટા છે. રાધાજી. રાધાજીનો
રાધાજીના ભાવમાં ચૈતન્ય મહાપ્રભુએ અવતાર. જેટલા લોકો એમ કે છે કે કૃષ્ણનો અવતાર છે એના જવાબ ખોટા છે, તો સાચો જવાબ શું હશે? છન્ન હરે અવતાર, કૃષ્ણ પ્રભુજી. છન્ન અવતાર કહેવાય ને પ્રભુજી. છન્ન અવતાર બરાબર કૃષ્ણ છે, ચાલો. રાધા ચૈતન્ય મહાપ્રભુજી છે એ રાધાજીનો ભાવ લઈને આવેલા છે અને સ્વયં કૃષ્ણ પોતે જ છે. હા, હરે એ કૃષ્ણ. શબ્દ જોઈએ. કૃષ્ણ હિમસેલ્ફ, બરાબર, એ કૃષ્ણ જ છે. કૃષ્ણ અવતાર પણ નહીં, ઇન્કાર્નેશન પણ નહીં, એ કૃષ્ણ જ છે. એટલે એ 10 અવતારમાંથી એકેય નથી, 24 અવતારમાંથી એકેય નથી, કારણ કે એ કૃષ્ણ સ્વયં છે. એટલા માટે આ સેમ પ્રશ્ન શ્રી પ્રભુપાદજીને પૂછે છે, અને પ્રભુપાદ પૂછે છે એકચ્યુઅલી કે હુ ઇઝ લોર્ડ ચૈતન્ય, બરાબર. તો કહે છે સામેથી કે ભાઈ ઇઝ ધ ઇન્કાર્નેશન ઓફ લોર્ડ કૃષ્ણ. ત્યારે શ્રી પ્રભુપાદજી કહે છે નો, હી ઇઝ હિમસેલ્ફ કૃષ્ણ, એ પોતે જ કૃષ્ણ જ છે, એમાં કોઈ તફાવત જ નથી, બરાબર. એટલા માટે 10 અવતારના બીજા બધા અવતારો ભગવાનના એ અલગ અલગ ચતુર્યુગીમાં પ્રગટ થાય, પણ એક કૃષ્ણ સ્વયં અને ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ સ્વયં એ નથી પ્રગટ થતા. એટલે એ રેરેસ્ટ છે ફોર્મ. દરેક ચતુર્યુગી, દરેક કલયુગની અંદર ચૈતન્ય મહાપ્રભુ નથી આવતા. દરેક દ્વાપરની અંદર કૃષ્ણ પોતે નથી આવતા, ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ પોતે બનીને પણ નથી આવતા. બે ઇન્કાર્નેશન, ભગવાન સ્વયં કૃષ્ણ નથી આવતા. તો આજે એ ગૌરાંગ મહાપ્રભુનું પ્રાકટ્ય દિવસ છે, અને આજે નવદીપ માયાપુર ધામની અંદર ખાસ તો આપણું માયાપુર મંદિર, તમને લોકોને ખ્યાલ હશે ને, આપણા ઇસ્કોનનું વડું મથક, આપણી હેડ ઓફિસ, અને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વમાં સૌથી મોટું મંદિર જે માયાપુરમાં ઓલમોસ્ટ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. કેટલા લોકોએ જોયું છે માયાપુરનું મંદિર? અમે લોકો માયાપુરની યાત્રાએ ગયા હતા તો અંદરથી જોવાનો મોકો મળ્યો હતો. અંદરથી વિશાળ છે, વિશાળ. આપણી નજર પહોંચે નહીં ત્યાં સુધી એનું ઊંચું કહેવાય કે એનું ગર્ભ જે ગુંબજ છે વિશાળ છે. એક સાથે 5000 લોકો ઉભા રહીને મંગલા આરતી કરી શકે, 5000 પીપલ, એટલું વિશાળ છે, બરાબર. અને એ પ્રભુપાદના ગુરુદેવ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી પ્રભુપાદ ઠાકોર અને એમના પિતાજી ભક્તિવિનોદ ઠાકોર, એમનું સ્વપ્ન હતું પ્રભુપાદ એ પૂર્ણ કર્યું, બરાબર. તો એ માયાપુર શરૂઆતમાં ને કઈ નહોતું, એકચ્યુઅલી મુસ્લિમો દ્વારા ઓક્યુપાય થયેલી જગ્યા, નામ પણ મિયાપુર આપી દીધેલું એનું, બરાબર. અને પછી જયારે પ્રભુપાદ આવે છે ભારતમાં, ત્યારે પ્રભુપાદ મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજને ઉપદેશ આપે છે, ઓર્ડર આપે છે કે ભાઈ તમે જાઓ માયાપુરમાં, હું તમને ભગવાનનું ધામ આપું છું, હવે તમે એને ડેવલપ કરો. ચૈતન્ય મહાપ્રભુનું ધામ મારા ગુરુ મહારાજને આપ્યું, ઇસ ડિવાઇન ગ્રેસ શ્રી પ્રભુપાદજી દ્વારા. અને મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ માયાપુરમાં ગયા, સમય પરિસ્થિતિ બહુ વિકટ હતી. આજે આપણે માયાપુરમાં જઈએ તો ખૂબ આનંદ આવે. તમે લોકો ગયા છો માયાપુર, ઘણા બધા લોકો, આપણે માયાપુર યાત્રામાં ગયા હતા. માયાપુરમાં જયારે તમે કમ્પાઉન્ડમાં એન્ટર થાવ તો તમને એમ લાગે કે અલગ પ્લેનેટ ઉપર આપણે છીએ, બરાબર. એનો અવાજ આમાં આવે. હા, આજે ફાસ્ટિંગ છે. તો માયાપુરમાં તમે જાઓ અને ગેટની અંદર એન્ટર થઈ જાવ તો એવું લાગે આપણે અલગ દુનિયામાં આવી ગયા છે. જ્યાં જોવો ત્યાં ધોતી કુર્તામાં બધા પ્રભુજી, બધા માતાજી સાડીમાં, તિલક વગરનું કોઈ વ્યક્તિ મળે નહીં, અને વિશાળ મંદિર છે, જાણે કે મોટું ગામ કેમ હોય, બરાબર. અંદર એન્ટર થાવ તો કેટલી બધી બિલ્ડિંગ છે, કેટલી બધી અલગ અલગ, તમે ખોવાઈ જાવ લિટરલી, બરાબર. એટલી બધી બિલ્ડિંગ, અને તમે ત્યાં અંદર રોડ રસ્તા જો, એનું ગાર્ડન જો, એનું ક્લિનિંગ જો. હે વિક્રમી પ્રભુ, આપણે લોકોની દીક્ષા થતી હતી ને આપણે લોકો જ્યાં ફોર્મ ભરી રહ્યા હતા એ જગ્યા, હજી આપણને જગ્યા યાદ આવે, કેટલી રમણીય જગ્યા હતી. આપણને ધર્મેશ પ્રભુ, હિઝ ગ્રેસ ધર્મેશ પ્રભુ આપણને બધાને ગાઈડ કરતા હતા. હજી આપણને માયાપુર ખૂબ યાદ આવે, ખૂબ રમણીય જગ્યા છે. એમ ઘણા બધા મારા ગુરુભાઈ ગુરુબહેનો છે, બરાબર. તો એટલું રમણીય જગ્યા છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું ધામ છે. અને મારા ગુરુ મહારાજ શરૂઆતમાં ગયા, બહુ વિકટ પરિસ્થિતિ હતી, ખૂબ મોસ્કીટો, ખૂબ મચ્છર, કારણ કે ગંગાજીનો ફ્લો ત્યાં સુધી આવી જાય. અત્યારે પણ જે આપણું મંદિર છે ને, ત્યાં હજી જયારે ફ્લડ આવે, ગંગાજીમાં જયારે પૂરની જયારે અવસ્થા પ્રાપ્ત થાય ને, તો એ બધું જ પાણી છેક મંદિર સુધી આવે. અત્યારે પણ જ્યાં રાધા માધવ અષ્ટસખી જ્યાં બિરાજમાન છે ને,
ભાઈ કેટલા બધા ઊંચા છે તમને ખ્યાલ છે ને? આપણે ઊભા હોય તો આપણા માથાથી પણ ઉપર શ્રી વિગ્રહની હાઈટ છે, ત્યાંથી બિરાજમાન થવાનું ચાલુ થાય, વિશાળ છે. ત્યાં આપણે આપણા બધા ડીઓટીઓ અડધા ડૂબી જાય મંદિરના હોલમાં, અડધા ડૂબી જાય છે, અને ત્યારે પણ મંગલા આરતી કરે છે. અડધા ડૂબેલા હોય પાણીમાં, જાણે કે નદીમાં ઉભા ઉભા મંગલા આરતી કરતા હોય. આવી અવસ્થા હમણાં લાસ્ટ, બરાબર. તો વિકટ પરિસ્થિતિઓમાં એ મંદિરનું નિર્માણ થયું મારા ગુરુ મહારાજ દ્વારા, ને ખૂબ ત્રાસ થયો. મુસ્લિમો દ્વારા ખૂબ હેરાનગતિ થઈ એ જગ્યા ઉપર. વારંવાર એટેક પણ થયા. એક વખત તો પૂજારીને મારવામાં આવ્યો, પૂજારીના પગ કાપી નાખવામાં આવ્યા. ખૂબ વિકટ પરિસ્થિતિ. સિમેન્ટ એ લોકો ચોરી જતા હતા, ઈટો ચોરી જતા હતા, એની દેખરેખ રાખવી. મારા ગુરુ મહારાજ રાત રાત જાગીને ત્યાં બેસતા, રખવાડી કરતા. આખો દિવસ મારા ગુરુ મહારાજ ખેતી કરતા, કારણ કે એટલા પૈસા નહોતા કે ખાવા માટે બહારથી કઈ પરચેસ કરીએ. તો મારા ગુરુ મહારાજ જે વાવે એનું શાક બનાવીને બધા બરાબર જે કઈ એમના ડિસાઇપલ ને બધા એ જ જમતા. કન્ટિન્યુઅસ એક ને એક વસ્તુ ગુરુ મહારાજ ખવડાતા. રોજ એકનું એક શાક, સવારે, બપોરે, સાંજે, સવારે, બપોરે, સાંજે, 6 મહિના સુધી, બરાબર. એ પાછું મૂળો, બરાબર, કન્ટિન્યુઅસ એ ખાવાનું. અને એ વિચાર કરો, ફોરેન બોડી મારા ગુરુ મહારાજ નું, વિદેશી બોડી, અને એમાં એને આવીને પેલા ત્યાં કહેવાય કે ખેતી કરતા શીખ્યા અને બધું. વિકટ પરિસ્થિતિમાં એ ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું ધામ પ્રકટ થયું. અને પ્રભુપાદ જયારે અહીંયા આવ્યા ભારતમાં, ઘણા બધા એમ કીધું કે આ જે ફોરેનર છોકરો, કારણ કે મારા ગુરુ મહારાજ ને અહીંનું કહેવાય ને કે શું કહેવાય એને, આપણે ઇન્ડિયા, અચ્છા, પરમેનન્ટ રેસિડેન્સી, પીઆર લેવાતા ઇન્ડિયાના. તો હસતા હતા એકચ્યુઅલી બધા લોકો, ભાઈ લોકો વિદેશની પીઆર લેવા માંગે ના, તમારા ડિસાઇપલ ભારતની. તો કે તમે સમજો એ તો આ કોઈ સામાન્ય નથી, તમને આ જે વિદેશી છોકરો તમારી સામે ઉભો છે. મારા ગુરુ મહારાજની હાઈટ પૂરેપૂરી, બરાબર. અત્યારે હમણાં થોડું એનું બોડી વધી ગયું, જૂના ફોટા જોવો તો એટલું બોડી નહીં, પણ હાઈટ પૂરેપૂરી, વેરી ટોલ મારા ગુરુ મહારાજ, બરાબર. ત્યારે શ્રીલ પ્રભુપાદજી કહે છે કે તમે આ જે છોકરો જોવો છો એ કોઈ સામાન્ય નથી. તમને એવું લાગે પણ આ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના નિત્ય પાર્ષદ છે, બરાબર. એટલા માટે એને માયાપુર ધામ આપવામાં. એટલે મારા ગુરુ મહારાજ ખૂબ કૃપાળુ છે, બરાબર. તમે જોવો ને, અમારા જેવા મારા જેવા દીક્ષા આપી છે, આપણા બધા દીક્ષા આપી છે, ખૂબ કૃપાળુ છે. તો એવા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ ના નિત્ય પાર્ષદ કિઝોલીને જયપ્રતાકા સ્વામીજી મહારાજ દ્વારા મંદિરનું સરસ નિર્માણ થયું. અને એ ભગવાન ચૈતન્ય મહાપ્રભુનો આજે પ્રાગટ્ય દિવસ છે. ચૈતન્ય મહાપ્રભુ એટલે બીજું કોઈ નહીં, કૃષ્ણ હિમસેલ્ફ, બરાબર. ભગવાન કૃષ્ણ દ્વાપર યુગના અંતે આવીને વાત કરે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, બરાબર ને, કે ભાઈ બહુ ટર્મ્સ એન્ડ કન્ડિશન મૂકી. શ્રીમતી રાધારાણી કહે છે કે તમે આટલી બધી કન્ડિશન મૂકશો, કેવી રીતના જીવ તમારા શરણે આવશે? એક તો કળિયુગની અંદર તમે જોવો ને, બરાબર ને, એટલું બધું માયાદેવીનો, બરાબર ને, ઝાકળ જમાટ કે આ કોઈ પણ વ્યક્તિ એટ્રેક્ટ થઈ જાય ને, ભૂલી જાય સ્વયં પોતાને, બરાબર. એટલું બધું કહેવાય ને ગ્લિટર, તો ખોવાઈ જાય માણસ. તો રાધારાણી કહે છે કે તમે એક તો માયાદેવી તમારી એટલી પ્રબળ થઈ જાય કળિયુગની અંદર, જીવ કેવી રીતના, મારા દીકરાઓ તમારા શરણે કેવી રીતના આવે? થોડા ડિસ્કાઉન્ટ આપો તમે, બરાબર. તમે એના ઉપર કરુણા રાખો. એટલે ભગવાન કૃષ્ણના જેટલા પણ ઇન્કાર્નેશન થયા, અને કૃષ્ણ હિમસેલ્ફ પોતે પણ આવ્યા, ત્યારે બધા જેટલા પણ અસુરો હતા એનો વધ કર્યો છે. પણ આ વખતે આ જે અવતાર જે છે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, એ વધ કરવા માટે નહીં, માત્ર કરુણા વરસાવવા માટે પ્રગટ થાય છે. એટલા માટે એને કરુણાના અવતાર, પતિત પાવન ગૌર હરિ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. ગ્લોરિફિકેશન તો બહુ લાંબુ છે, આજના દિવસે આપણા ટેમ્પલમાં થશે, તમે લોકો જરૂરથી સાંભળજો. અલગ અલગ મંદિરમાં એમના જે જીવન લીલા, એને પાસ્ટ ટાઈમ, સ્વીટ પાસ્ટ ટાઈમ છે. જેટલી સ્વીટ પાસ્ટ ટાઈમ કૃષ્ણની છે, એટલી સ્વીટ પાસ્ટ ટાઈમ ગૌર હરિની છે, ગૌરાંગ મહાપ્રભુની છે. ખૂબ સુંદર છે, તમે લોકો સાંભળજો જરૂરથી. આપણી પાસે સમય મર્યાદા છે એકચ્યુઅલી. મારે આજે 12મો અધ્યાય પણ લેવાનો છે, નહીતર આપણે લેત એમની પાસ ટાઈમ, બરાબર. પણ મોટું મોટું શ્રીમતી રાધારાણી, અને બીજું રાધારાણી પૂછે છે કે તમે બધું જાણો છો કૃષ્ણને? તો કૃષ્ણ કે હું બધું જાણું છું. રાધારાણી કે એક વસ્તુ તમે નથી જાણતા. શું શું નથી જાણતા કૃષ્ણ? અનંત કોટી બ્રહ્માંડના સ્વામી શું નથી જાણતા? કૃષ્ણને પ્રેમ કરવાથી શું આનંદ મળે છે એ નથી જાણતા. હા, બરાબર. રાધારાણી કહે છે કે તમે એ નથી જાણતા કે અમે તમને પ્રેમ કરીએ અને અમને જે આનંદ પ્રાપ્ત થઈ તમને ખબર નથી. કૃષ્ણને ના ખબર હોય ને, ભક્તો એને પ્રેમ કરે ને ભક્તોના હૃદયમાં જે આનંદ આવે, ત્યારે કૃષ્ણ વિચાર કરે છે ચાલો મારે એ ભક્તિનો જે મેલો જે છે, જે રસ છે, ચાખવો છે, મારે પણ જોવું છે. એટલે કૃષ્ણ આવે છે, કૃષ્ણ પોતાની ભક્તિ કરે છે. ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ પોતે છે, અને બધાને કહે છે કૃષ્ણ બોલો, બરાબર, બોલો કૃષ્ણ.
બધાને કહે છે. બરાબર. રાધા રાણી કૃષ્ણને જે પ્રેમ કરે છે તો વિચારે છે કૃષ્ણ કે એવું તો મારામાં શું છે? બરાબર. આટલા બધા ભક્તો છે, મારા અંગૂઠાનું ધ્યાન કરે છે, મારામાં એટલું તો શું છે એવું આકર્ષણ? અને ચૈતન્ય મહાપ્રભુ બનીને, એટલે શ્લોક પણ છે. બરાબર. શ્રી કૃષ્ણ ચૈતન્ય રાધા કૃષ્ણ નાહી અન્ય. રાધા અને કૃષ્ણ બેનું મિલિત અવતાર ભગવાન ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ બનીને આવ્યા. રાધા રાણીનું હૃદય છે, રાધા રાણીનો વર્ણ છે, કલર પણ રાધા રાણી ગોલ્ડન. એટલે આ વખતે કૃષ્ણ છે એ શ્યામ નથી, આ વખતે શ્યામ સુંદર નથી, આ વખતે ગૌર સુંદર છે, ગોલ્ડન. બરાબર. તો હવે ઘણા એમ કે ભાઈ આ તો તમે ભાઈ ઇસ્કોન વાળા લાવ્યા છો, અમે અત્યાર સુધી આ સાંભળ્યું નથી. તો આ ઇસ્કોન વાળા નથી લાવ્યા, એકચ્યુઅલી સિક્રેટ અવતાર છે. 2 દિવસ પહેલા તમે કોઈક પ્રશ્ન પૂછ્યો તો ભાઈ જનરલ પબ્લિક ને કેમ ખબર નથી? ઇવન હું એમ કહું કે 4 વૈષ્ણવ પરંપરામાંથી એક બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ પરંપરામાં જ વધારે પડતું આનું ડિટેલિંગ છે. બાકી મોટું નાભાજી મહારાજે એમને ભગવાન તરીકે સ્વીકારીને ઘણું બધું લખ્યું છે. શ્રી સંપ્રદાયમાં, રામાનુજ સંપ્રદાયમાં, રુદ્ર સંપ્રદાયમાં થોડો એ લોકોનો ખ્યાલ છે, એમના આચાર્યો દ્વારા આ પ્રમાણિત થયેલું છે. પણ જેટલું આપણે મહાપ્રભુને માન્ય છે બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ પરંપરા, એટલું હજી બીજા લોકોને એટલું પ્રગટ નથી થયું. એટલે આમ જોવા જઈએ તો બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય ઉપર સ્પેશિયલ મર્સી છે ભગવાનની, સ્પેશિયલ કૃપા છે. કારણ કે આ પરંપરામાં કૃષ્ણ દ્વારા તો જ્ઞાનની શરૂઆત તો થઈ, પણ કૃષ્ણ હિમસેલ્ફ પાછા આવ્યા છે, એવું બીજી પરંપરામાં નથી. બીજી પરંપરામાં આચાર્યો બધા આવ્યા છે, કૃષ્ણ નથી આવ્યા. પણ આ પરંપરામાં કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ બનીને સ્વયં આવ્યા, અને બધાએ પ્રમાણિત કર્યું છે. ઇવન રુદ્ર સંપ્રદાયમાં શ્રીપાદ વલ્ભાચાર્યજી એમને પણ આ વસ્તુ પ્રમાણિત કરી છે. બરાબર. તો એવા ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું આજે પ્રાકટ્ય દિવસ, ગૌરાંગ મહાપ્રભુ, જેનું વર્ણન તમને જોવા મળશે શ્રીમદ ભાગવતમ થી શરૂઆત થાય છે. કોણ ઓળખી શકે શ્રીમદ ચૈતન્ય મહાપ્રભુને? 14મા અધ્યાયની અંદર ડિટેલિંગમાં આનું વર્ણન આવતું હોય છે. તમે લોકોએ મંગલાચરણ સરસ લીધું છે. આજે આપણે 14મો અધ્યાય નથી લેવાના, આજે અધ્યાય લેશું આપણે 12મો. પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુના થોડાક જે સ્ક્રિપ્ચર, જે રેફરન્સ છે, થોડીક એની ચર્ચા કરીશું આપણે. તો 9 ઋષિઓની ચર્ચા છે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ, ચામસા અને કર ભજન. બરાબર. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે, ક્યારે અવતરિત થશે, એનું વર્ણન શ્રીમદ ભાગવતમ થી ચાલુ થાય. 11મો સ્કંદ, 5મો અધ્યાય, 32મો શ્લોક. કૃષ્ણ વર્ણ ત્રિષા અકૃષ્ણમ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રાયર યજંતી હિ સુમેધસ. આ શ્લોક જ આપણને કહી જાય છે કે કોણ ઓળખી શકશે. બરાબર. આ શ્લોક ભાગવતમ કહે છે સુખદેવજી કે જે લોકો સુમેધસ, કે જેની બુદ્ધિ એકદમ શાર્પ હશે, જે ઇન્ટેલિજન્ટ લોકો હશે, માત્ર એ જ ઓળખી શકશે કે યજ્ઞ સંકીર્તન પ્રાયેર, કે બધા જ યજ્ઞોની અંદર સંકીર્તન યજ્ઞ છે સર્વશ્રેષ્ઠ છે. અને એ લઈને આવ્યા છે કોણ? તો કે કૃષ્ણ વર્ણ, કે જેના જીહવા ઉપર સતત કૃષ્ણ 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 કૃષ્ણ, હરે કૃષ્ણ સતત જીહવા ઉપર. ત્વિષા અકૃષ્ણ, કે જેનો ત્વિષા, જેનો સ્કિનનો કલર આ વખતે બ્લેક નથી, કૃષ્ણ નથી, શ્યામ નથી, ગોલ્ડન છે. અને એકલા નથી આવવાના, સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ, એના પાર્ષદો સાથે. ઘણા બધા કહેવાતા લોકો દ્વારા આ શ્લોકનો દુરુપયોગ કરવામાં આવે છે કે આ અમારા ગુરુ માટે છે, કે આ તો અમારા સ્વામી માટે છે. કઈ ને કઈ આ શ્લોકનો એ લોકો ઉપયોગ કરતા હોય છે. બરાબર. એટલે આપણે એક પ્રમાણે ઘણા બધા પ્રમાણથી આપણે સાબિત કરવાની કોશિશ કરીએ કે સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. બરાબર. જે લોકો એમ કે છે કે અમારા ગુરુ કે અમારા સ્વામી માટે છે, એમની સાથે પાર્ષદો નહોતા, એ એકલા ફરતા હતા અલગ અલગ જંગલોની અંદર. જયારે ચૈતન્ય મહાપ્રભુ સાથે એના નિત્ય 4 પાર્ષદો હંમેશા રહ્યા છે. બરાબર. અને એ 4 જે પાર્ષદ આના મહાપ્રભુ સિવાયના, એના વિશેનું ડિટેલિંગ બધા આચાર્યોએ આપ્યું છે કે કોણ છે. એટલે એ કોઈ સામાન્ય નથી. તમને ખબર છે શ્રી કૃષ્ણ ચૈતન્ય, ચૈતન્ય એટલે કૃષ્ણ હિમસેલ્ફ. બરાબર. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, નિત્યાનંદ પ્રભુ એટલે સ્વયં બલરામ પોતે હિમસેલ્ફ, લક્ષ્મણ, અનંત શેષ, બલદેવ. બરાબર. અને અદ્વૈત આચાર્ય એટલે બીજું કોઈ નથી, એ સ્વયં ભગવાન શિવ, મહાવિષ્ણુ, બેનું કંબાન, બેનું કોમ્બિનેશન, ઇન્કાર્નેશન. ગદાધર પંડિત, શ્રીમતી રાધા રાણી અને શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી. બરાબર. જીવ તત્વ, કૃષ્ણ તત્વ, વિષ્ણુ તત્વ, શિવ તત્વ, 4 તત્વો એક સાથે પ્રગટ થાય છે ચૈતન્ય મહાપ્રભુ સાથે.
બરાબર. કૃષ્ણ તત્વ, વિષ્ણુ તત્વ, જીવ તત્વ, શિવ તત્વ બધું જ એક સાથે પ્રગટ થાય છે. બરાબર. એટલા માટે સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ એટલા માટે કહેવાય છે કે જે ઓરિજિનલ જે 4 તત્વ જે છે એ, અને સાથે સાથે ગુરુ તત્વ તરીકે નિત્યાનંદ પ્રભુ પોતે, એટલે 5મું તત્વ ગુરુ તત્વ. 5 તત્વો એક સાથે પ્રગટ થયા હોય એ આ ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું એકમાત્ર અવતારી પ્રૂવ કરે છે, એટલે સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. બરાબર. તો આ એના પ્રમાણ છે શાસ્ત્રની અંદર. 7મા સ્કંદની અંદર પ્રહલાદ મહારાજ કહે છે કે શું કામ બધા લોકો ચૈતન્ય મહાપ્રભુને નથી ઓળખી શકતા? કારણ કે છન્ન કલો, કારણ કે કળિયુગની અંદર આ અવતાર છે એ છન્ન છે. છન્ન છે એટલે સિક્રેટ અવતાર છે, બધા માટે નથી. ભગવાન પોતે કહે છે ને ભગવદ્ ગીતાની અંદર, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. બરાબર. વાસુદેવ શ્રી કૃષ્ણને ઓળખી લે મહાત્મા સુદુર્લભ છે, પણ એમાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુને જો કોઈ ઓળખી લે તો એ તો એના કરતા પણ રેર છે. બરાબર. ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું આ બાજુનું જે સ્વરૂપ જોવો છો, ટોટલ 48 યર્સ મહાપ્રભુએ આ ધરાતલ ઉપર લીલા કરી. એમાં 24 વર્ષ સુધી મહાપ્રભુ ગૃહસ્થાશ્રમમાં નડિયા જિલ્લો આજે પણ છે માયાપુરમાં, ત્યાં રહ્યા. બરાબર. નાનપણથી બધી લીલાઓ કરતા કરતા લગ્ન થયા. શ્રીપાદ વલ્ભાચાર્યજીની પુત્રી વિષ્ણુપ્રિયા સાથે જેમના લગ્ન થયા. બરાબર. જે પોતે લક્ષ્મીજી પોતે. બરાબર. વિષ્ણુપ્રિયા સાથે, પછી આગળ લક્ષ્મીપ્રિયા સાથે 2 લગ્ન થયા. પછી સંન્યાસ ગ્રહણ કર્યો 24 વર્ષની ઉંમરે. 6 વર્ષ સુધી એને ભારત ભૂમિ ઉપર બધી જગ્યાએ ભ્રમણ કર્યું, અલગ અલગ જગ્યાએ, બંગાળની અંદર, ઇવન વૃંદાવનમાં ઘણો બધો સમય, સાઉથની અંદર ઘણો બધો સમય પરિભ્રમણ કર્યું. છેલ્લે જગન્નાથપુરીની અંદર એ સ્થિર થયા. જગન્નાથપુરીમાં એ સ્થિર થયા. અને જગન્નાથપુરીમાં સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે પ્રખર નિરાકારવાદી અદ્વૈતવાદી હતા. બરાબર. એમની સાથે એમને 7 દિવસ ચર્ચાઓ થઈ મહાપ્રભુની. બરાબર. અને મહાપ્રભુએ એના અદ્વૈતવાદી શંકરાચાર્ય દ્વારા જે સ્થાપના કરવામાં આવેલી હતી એ સિદ્ધાંતને ફોલો કરનારા સાર્વભૌમ ભટ્ટાચાર્યને ધ્વસ્ત કર્યા. બરાબર. એની બધી જ જે ફિલોસોફી, બરાબર, એની સામે વિજય મેળવ્યો ચૈતન્ય મહાપ્રભુએ. અને સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે દંડવત પ્રણામ કરે છે. આવું જ એક કેશવ કાશ્મીરી પંડિત, બરાબર, એમને સાક્ષાત ભગવાન સ્વપ્નમાં પ્રગટ થઈ. બરાબર. અમને એમને દર્શન આપે છે. બરાબર. ઘણા બધા એવા એક્ઝામ્પલ છે. ચૈતન્ય મહાપ્રભુએ રાધા કૃષ્ણ સ્વરૂપે દર્શન આપ્યા હોય, કૃષ્ણ સ્વરૂપે દર્શન આપ્યા હોય, પછી રામચંદ્રજી સ્વરૂપે ષડભુજ સ્વરૂપે દર્શન આપ્યા હોય, કેટલી બધી વિષ્ણુ સ્વરૂપે દર્શન આપ્યા હોય, અને ઇવન વિશ્વ રૂપ પણ બતાવ્યું છે. બરાબર. તો ઘણા બધા રેફરન્સ મળે. હવે આપણે રેફરન્સમાં ગરુડ પુરાણના પન્નાઓ ઉપર જાય, તમને એમ થાય કે તમે કોઈક નવા ભગવાન લઈ આવ્યા, તો ગરુડ પુરાણ એમ કહે છે, અહમ પૂર્ણો ભવિષ્યામી યુગ સંધ્યાયુ વિશેષત માયાપુરે નવદ્વીપે ભવિષ્યામી સચીસુત. નવદ્વીપ માયાપુરમાં. હવે ભગવાનના કોઈ ઇન્કાર્નેશન અવતાર આવે એટલે કઈ એમને કોઈ સ્વીકારી નથી લેતા ઋષિ મુનિઓ, આચાર્યો. બરાબર. એ પ્રમાણિત કરવા માટે એક તો શાસ્ત્રના રેફરન્સ અને બીજા એ લક્ષણો, આ 2 વસ્તુ હંમેશા જોવે છે. એ જોઈ શકે છે. શાસ્ત્રમાં લક્ષણો આપ્યા છે. ભગવાન પ્રગટ થાય તો કયા કયા લક્ષણો એની સાથે પ્રગટ થાય, ગ્રહો, નક્ષત્રો, આ બધું જોતા હોય છે. ત્યારે ઋષિ મુનિઓ એ અવતારને પ્રમાણિત કરે છે, અને બધા દ્વારા પ્રમાણિત થાય છે. બરાબર. તો સચી માતાના પુત્ર તરીકે ભગવાન પ્રગટ થશે માયાપુર નવદ્વીપે. આજે પણ માયાપુર નવદ્વીપ નામની જગ્યા છે. યુગ સંધ્યાયુ એટલે કે કળિયુગ અને દ્વાપરની શરૂઆત હશે. એટલે 500 વર્ષ જ જસ્ટ ગયા છે. તમને ખબર છે 4,32,000 વર્ષનો ટોટલ કળિયુગ છે. એટલે હજી તો કળિયુગની શરૂઆત થઈ. તો ભગવાન કે હું ત્યારે જન્મ લઈશ. એ જ ગરુડ પુરાણમાં ભગવાન કહે છે પ્રથમ સંધ્યાયા, એટલે કે કળિયુગની એકદમ શરૂઆત હશે ત્યારે હું લક્ષ્મીકાંતો, એટલે કે લક્ષ્મીપતિ બનીશ. મેં હમણાં તમને વાત કરી મહાપ્રભુની 2 પત્ની વિષ્ણુપ્રિયા, લક્ષ્મીપ્રિયા. બરાબર. દારૂ બ્રહ્મ સમીપ સ્થાન, એટલે કે જગન્નાથપુરીથી નજીક, ઓલમોસ્ટ આખી પૃથ્વીની સાપેક્ષમાં, બ્રહ્માંડની સાપેક્ષમાં ગણો તો જગન્નાથપુરીથી ઘણું નજીક થાય માયાપુર. બરાબર. અને સંન્યાસી ગૌર વર્ણ, આ વખતે સંન્યાસી બનીને હું આવીશ. ભગવાન વિચાર કરો, શ્રી કૃષ્ણ, બરાબર, કે જે માધુર્ય રસની અંદર એના ભક્તોને હંમેશા પ્રેમ આપે છે. કૃષ્ણચંદ્ર તરીકે આવ્યા તો એમને 16,108 રાણીઓ અને કેટલી બધી ગોપીઓને સ્વીકારી. અને એ જ કૃષ્ણચંદ્ર જયારે આવ્યા ચૈતન્ય મહાપ્રભુ બનીને, ત્યારે એને આપણા માટે સંન્યાસ લીધો છે.
વિચાર તો કરો, ઘર છોડી દીધું, પરિવાર છોડી દીધું, શું કામ? કારણ કે આપણે ભગવદ્ ગીતાના ઉપદેશોને આપણે જીવનમાં ઉતાર્યા નહીં, ફોલો ના કર્યા, બરાબર? એટલે કૃષ્ણ ચિંતિત થયા આપણા માટે, અને એના કરતા વધારે રાધારાણી આપણા માટે ચિંતિત થયા કે કેવી રીતના જીવનો ઉદ્ધાર થશે. તમે કઈક યોજના બનાવો પ્રભુ, થોડુંક વધારે ડિસ્કાઉન્ટ આપો કળિયુગના જીવો માટે. એટલા માટે આની પહેલા આપણે વાત થઈ હતી, જયારે વિક્રમ પ્રભુએ પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે મેં તમને વાત કરી હતી કે આ જે સમય અત્યારે ચાલે છે ને, ગોલ્ડન કલી તરીકે ઓળખવામાં આવે છે. આનાથી વધારે ડિસ્કાઉન્ટેડ સમય બ્રહ્માજીના આખા આ દિવસમાં તમને નહીં મળે. ખાલી આ વર્ષોની વાત નથી કરતો, આ ચતુર્યુગીની હું વાત નથી કરતો, પણ બ્રહ્માજીનો જે આખો દિવસ, એની અંદર તમને આટલો સૌભાગ્યશાળી સમય પ્રાપ્ત નહીં થાય કે જેમાં ભગવાન ઇઝીલી પ્રાપ્ત થશે, બરાબર? એટલે ઇવન પદ્મપુરાણની અંદર ભવિષ્યવાણી થઈ છે, ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્યથી લઈ અને 10,000 years, 10,000 વર્ષ સુધી આ હરે કૃષ્ણ આંદોલન પ્રગટ રહેશે. અને આ 10,000 વર્ષ છે ખૂબ જ મહત્વના છે, બરાબર? તો મહાપ્રભુના શરણે જઈ ઇઝીલી ભગવત ભક્તિ પ્રાપ્ત થઈ શકે છે આ 10,000 વર્ષમાં. ત્યારે ભગવાન આગળ નરસિંહ પુરાણની અંદર રેફરન્સ આપે છે સ્વયં વેદવ્યાસજી બ્રહ્માજી. શું કહે છે કે જે સતયુગની અંદર ભગવાન નરસિંહદેવ તરીકે પ્રગટ થયા હતા, ત્રેતામાં 10 કંધારમ રામેતી નામ, રામ નામે જે પ્રગટ થયા હતા, અને એ જ ગોપાલન પરિપાલયન, એ જે દ્વાપર યુગની અંદર એ પ્રગટ થયા હતા કૃષ્ણચંદ્ર તરીકે, ને એ જ સ્વયં ગૌરાંગ પ્રિય કીર્તન કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ. નામ આપ્યું છે, માતાનું નામ આપ્યું છે, પત્નીનું નામ આપ્યું છે, જગ્યાનું નામ આપ્યું છે, કઈ નદીના કિનારે આવશે, આટલા બધા પ્રમાણો છે, બરાબર? પદ્મ પુરાણ આગળ કહે છે પ્રથમ સંધ્યા ગૌરાંગોથ મહિતલે ભાગીરથી તટે, ભાગીરથી એટલે ગંગાજી, એના કિનારે, અને સતી સુત, સતી પુત્ર તરીકે પ્રગટ થશે. અને એ જ વસ્તુ સ્વયં અથર્વવેદ આપણને કહે છે કે ભગવાનના આવવાની આ વખતની યોજના શું છે. ભગવાનને આવવાની યોજના તમને બધાને ખ્યાલ છે, શ્રીમદ ભગવદ્ ગીતામાં 3 યોજના આપી છે. કઈ યોજના આપી છે શ્રીમદ ભગવદ્ ગીતામાં? ભગવાનના પ્રાગટ્ય વિશેની 3 યોજના કઈ કઈ છે? બોલો બોલો. વિનાશાય ચતુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હરી બોલ. કોણ બોલ્યું? મને દેખાયું નહીં આમાં. સંગીતા માતા, સંગીતા માતાજી. હરી બોલ. પરિત્રાય સાધુ નામ વિનાશાય તે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય. 3 મુખ્ય યોજનાઓ લઈને ભગવાનના અલગ અલગ અવતાર પ્રગટ થાય. ચૈતન્ય મહાપ્રભુની યોજના એક જ છે, ખાલી કરુણા વરસાવવી, બરાબર? કોઈ વધ નહીં, બરાબર? કોઈ યોગ્યતા છે કે નથી, લાયકાત છે કે નથી, બધાને આલિંગન આપવા માટે ચૈતન્ય મહાપ્રભુ રેડી છે. સરસ મજાને એક લીલા છે, જ્યારે ઝારખંડના જંગલોમાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, બરાબર, ત્યાં યાત્રામાંથી નીકળે છે પોતે, બરાબર? તો ત્યાં રહેલા હિંસક પશુઓ, સિંહ, વાઘ આદિ, અને એની સાથે એ જ હિંસક પશુનો ખોરાક તમે કહી શકો એવા હરણ ને સસલા ને આ બધા આદિ, બધા સાથે મળીને ભગવાન સાથે નૃત્ય કરતા હતા. ચૈતન્ય મહાપ્રભુ હરે કૃષ્ણ મહામંત્ર ઉપર હરિબોલ કરાવે જતા હતા. એમની સાથે એક પાર્ષદ પણ હતા. એ જોઈને આશ્ચર્ય થઈ ગયા કે આવું કેવી રીતના બને, હાઉ ઇટ ઇઝ પોસિબલ, બરાબર? અને થોડું મોડું થઈ ગયું. અચ્છા, ઓકે. તો કહેવાનો મતલબ મારો એ હતો કે વિચાર કરો કે આવા હિંસક પશુઓ ચૈતન્ય મહાપ્રભુ ના કીર્તનથી નાચતા હોય, તો આપણે જો નો નાચતા હોય તો તમે વિચાર કરી લો કે આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ. જંગલના એ હિંસક પશુઓ એ પણ હરે કૃષ્ણ મહામંત્ર અને હરિ બોલ ઉપર નાચી ઉઠે છે. અને જયારે આપણા હાથ જો ન ઉઠતા હોય અને આપણે જો કીર્તનમાં ના નાચી શકતા હોય તો સમજવું કે આપણે ઝારખંડના પશુઓ કરતા ગયા ગુજરેલા છીએ, બરાબર? કઈ વાંધો નહીં. ચૈતન્ય મહાપ્રભુએ ઝારખંડના પશુઓને ભક્ત બનાવી દીધા હોય તો આપણને બનાવી દેશે, કારણ કે કરુણાના અવતાર છે. આમ તો આપણે ગયા ગુજરેલા તો છીએ જ પશુઓ કરતા, અને એટલા માટે જ પતિત પાવન બનીને આવ્યા છે, બરાબર? ઓકે. તો આ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ વિશેનું થોડુંક ગ્લોરિફિકેશન તમે બાકીનું જરૂરથી સાંભળજો. એમનું જીવન ચરિત્ર વિશે ચૈતન્ય ચરિતામૃતની અંદર ખૂબ વિસ્તારપૂર્વક વર્ણન આપ્યું છે. તમે લોકો સમય મળે તો આજ જરૂર ચૈતન્ય ચરિતામૃત વાંચજો.
બરાબર, ખબર પડે ના પડે, સમજાય ના સમજાય, પણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ વિશે વાંચવું, ભગવાન ચૈતન્ય મહાપ્રભુના ઉત્સવમાં ભાગ લેવો અને હરિનામ કીર્તનમાં હાથ ઊંચા કરીને નૃત્ય કરવું, એની ફલશ્રુતિ સ્વયં ચૈતન્ય ચરિતામૃતમાં એકાદા શ્લોકમાં છે, મને શ્લોક નંબર યાદ નથી, કે વ્યક્તિ જન્મ મૃત્યુને પરે જતો રહે છે, બરાબર, જ્યારે ઉત્સવોમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. એવો આજનો ઉત્સવ ગૌર પૂર્ણિમા ના તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. જન્માષ્ટમીને આપણે ઓળખીએ છીએ, પણ ગૌર પૂર્ણિમાને આપણે ઓળખતા નથી. આપણે મોટા ભાગે આજે હોળી સમજી, ધૂળેટી સમજીને આપણે એકાબીજાને કલર ઉડાડતા હોય. આપણને ખબર નથી કે આજના દિવસે ભગવાન કૃષ્ણ હિમસેલ્ફ પ્રગટ થયેલા છે. આજનું એ દિવસનું ખૂબ મહત્વ છે. આજે માયાપુરની અંદર, વૃંદાવનની અંદર જેટલા પણ ગોળિયા વૈષ્ણવો છે અને આખા વિશ્વની અંદર પ્રભુપાદ દ્વારા સ્થાપિત, ઇસ્કોન પરંપરા દ્વારા સ્થાપિત કરવામાં આવેલા 1200 કરતા વધારે મંદિરો છે. બધા જ મંદિરોમાં આજે ખૂબ મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે, મંદિરની કેપેસિટી પ્રમાણે, બરાબર, ખૂબ સારો ઉત્સવ ઉજવવામાં આવે છે, જેની અંદર આજે બધા જ મંદિરોની અંદર આજે ભગવાન ગૌર નિતાય નું આજે સુંદર મજાનો અભિષેક કરવામાં આવે, આજે ફૂલથી હોળી રમવામાં આવે છે, આજે ભગવાનને 56 ભોગ અર્પણ કરવામાં આવે, સુંદર મજાનું કીર્તન અને ગૌર કથા. ઘણા બધા મંદિરોમાં તો 3-4 દિવસથી ગૌર કથા ચાલુ છે, બરાબર. તો નજીકમાં ટેમ્પલ હોય જરૂર તો તમે લોકો લાભ લેજો, ખૂબ સેવા કરજો, ખૂબ વૈષ્ણવ સેવા કરજો આજના દિવસે, ખૂબ કીર્તન કરજો, બરાબર, અને ખૂબ પ્રસાદ લેજો. ફાસ્ટિંગ જ્યાં સુધી કરી શકો ગ્રેટ, બરાબર, જ્યાં સુધી મૂનરાઈઝ એટલે કે સામે જ્યારે ચંદ્રોદય થાય, બરાબર, ચંદ્ર ઉગે ત્યાં સુધી જનરલી ફાસ્ટિંગ કરવું જોઈએ, તમારી શક્તિ પ્રમાણે. કોઈ નિર્જલા કરે છે, કોઈ સજાલા કરે છે, કોઈ સફલા કરે છે. ના રહી શકાય, મેડિસિન ચાલુ હોય, દવા ચાલુ હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, અમુક ઉંમર હોય, વૃદ્ધાવસ્થા હોય, પ્રેગ્નન્સી હોય, બરાબર, બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોય, નાનું બાળક હોય, તો એને નિર્જલા કે એવું કરવાની જરૂર નથી. જ્યુસ લઈ શકાય, ફ્રૂટ લઈ શકાય, એકાદશીનું ઘણું બધું લઈ શકાય છે, બરાબર. બને ત્યાં સુધી ગ્રેન્સ આજે ના લેવું જોઈએ, બરાબર. ઓકે, એટલે તમારી શરીર પ્રમાણેનો આજ જરૂરથી તમે લોકો ઉપવાસ કરજો. ઓકે, અને આજના અધ્યાય તરફ આજે આગળ વધીએ. ભક્તિ યોગ, ખૂબ સુંદર ચેપ્ટર છે. ભક્તિઓ, ખરેખર ભક્તિ કોણ આપી શકે કળિયુગની અંદર? ભક્તિ આપી શકે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. ભગવાનના સૌથી કરુણાના અવતાર ચૈતન્ય મહાપ્રભુ. ભગવાન રામચંદ્રજી આવ્યા, બરાબર, એની સાથે બધા જ પાર્ષદો આવ્યા, એને પણ આપણને ભક્તિ કરતા શીખડાવી. હનુમાનજી મહારાજ, માતા જાનકીજી સ્વયં, લક્ષ્મણજી, ભરતજી, શત્રુઘ્નજી, એમને આપણે શીખડાવ્યું ભક્તિ કોને કહેવાય. અધ્યાય બહુ નાનો છે, ઘણા બધાનો ફેવરિટ અધ્યાય હોય છે, અને ઘણા બધા રેગ્યુલર આનું પઠન પાઠન કરતા હોય છે. એક જ મિનિટ. અધ્યાય તમે જો તો મુખ્ય 3 વિભાગમાં અધ્યાયને વેચી શકાય છે. પહેલા તો આપણા બધાનો એક મહત્વનો પ્રશ્ન કે ભગવાન છે એ સાકાર છે કે નિરાકાર છે, એ પ્રશ્નના જવાબ ભગવાન સ્વયં આપે છે. કારણ કે ગઈકાલે ભગવાને વિશ્વરૂપ બતાવ્યું, બરાબર. તો ઘણા બધા વિશ્વરૂપની ઉપાસના કરવા લાગે. ઘણા બધા લોકો નિરાકારવાદી છે. આજે સમાજની અંદર એક મોટો વર્ગ એવો છે કે જે ભગવાનના સાકાર સ્વરૂપને માનતો નથી, ભગવાનનું નિરાકાર સ્વરૂપ. શું કામ નિરાકારને વધારે માનતા હશે? તમને એના પાછળનું લોજિક ખબર છે? હરે કૃષ્ણ. વધારે પડતો વર્ગ શું કામ ભગવાનના સાકાર સ્વરૂપને નથી કારણ કે સ્વીકારતો? Why? સેવા નહીં કરવી પડે ને શરણાગત નહીં થવું પડે. એકદમ સચોટ જવાબ છે. ઘણા બધા આન્સર હોઈ શકે, પણ બહુ ડીપમાં જાવ ને તો આપણી જે જૂની જે ભાવના હતી ને ભગવાન પ્રત્યે ઈર્ષા કરવાની, બરાબર, એ જ ભાવનાનું એક્ઝોલ્ટેડ વર્ઝન છે. ભગવાનને નિરાકાર તરીકે સ્વીકારી લેવા. નિરાકાર તરીકે સ્વીકારવો એટલે ભગવાનને ભોગ લગાડવાની જરૂર ના પડે, મંદિરે જવાની જરૂર ના પડે, બરાબર, ભગવાનની સ્તુતિ ગાવાની જરૂર નહીં. ભગવાન નિરાકાર છે ને, ભગવાન તો કઈ સાંભળતા નથી, ભગવાનને કાન નથી, ભગવાનને મોઢું નથી, ભગવાન કઈ જમે નહીં. ભગવાન નિરાકાર છે, ભગવાનનું કઈ નામ નથી. બસ એક જગ્યાએ બેસો, ધ્યાન કરો, મેડિટેશન કરો, ભગવાન તો નિરાકાર છે, બરાબર. ઇવન મેડિટેશન, ધ્યાન યોગ આપણે જયારે ભણ્યા હતા 6થો અધ્યાય, ત્યારે પણ ભગવાન એમ કીધું હતું કે તારું ચિત્ત છે એ મારામાં લગાડ. એટલે ઇવન મેડિટેશન કરવું હોય તો પણ ભગવાન ઉપર મેડિટેશન કરવું પડે. એટલે જે લોકો કોઈ હિમાલયમાં જઈને, જુનાગઢમાં જઈને, કાશી બનારસમાં જઈને જે ધ્યાનમાં બેઠા હોય, તપમાં બેઠા હોય, અને જો એ ધ્યાન કૃષ્ણનું નથી કરતા, વિષ્ણુનું નથી કરતા, રામનું નથી કરતા, નારાયણનું નથી કરતા, તો એ ખોટા રસ્તે છે.
એ ધ્યાનની પદ્ધતિ પણ ખોટી છે. કારણ કે ભગવાને ધ્યાનની પદ્ધતિ 6ઠા અધ્યાયમાં સમજાવી છે, પણ લોકો નથી કરતા. એનું કારણ એ છે એક જ વસ્તુ, જેમ માતાજીએ કીધું એમ, ભગવાન પ્રત્યે રહેલી આપણી જૂની દુશ્મની, ઈર્ષા આપણી. બરાબર. હવે એ જો ઈર્ષા ભગવાનનું સાકાર સ્વરૂપને સ્વીકારો તો ભગવાનને ભોગ લગાડવો પડે. અને પહેલી વસ્તુ તમારે શરણાગતિ સ્વીકાર લેવી પડે કે નહીં, ભગવાનનું સ્વરૂપ છે. બરાબર. જેમ કે તમારા પિતાજી ઘરમાં હોય, તમે પિતાજીને સાકાર સ્વરૂપે તમારી સાથે તમારા પિતાજી હોય તો તમારે તમારા પિતાજીનું માનવું પડે. તમારે એની સામે તમારી એક મર્યાદા જાળવવી પડે ને. તમે ઘરમાં આવો, તમે તમારા મિત્રો સાથે, તમારી પત્ની સાથે બેઠા હોય, વાતચીત કરતા હોય તો એક મર્યાદા જાળવવી પડે કે મારા પિતાજી છે. બરાબર. એના માટેની રસોઈ, એની સેવા, આ બધું કરવું પડે. પણ એવું માની લે કે ના પિતાજી છે જ નહીં તો ઠીક છે, નિરાકાર. બરાબર. તો પછી ક્યાં પ્રશ્ન રહ્યો? સેવા કરવાની નથી, એના માટે રસોઈ બનાવવાની નથી, એની કઈ મર્યાદા જાળવવાની જરૂર નથી. ફૂકો ગાંજા, પીવો ચલમ, ક્યાં વાંધો છે? ભગવાન નિરાકાર છે, ક્યાં જોવે છે? બરાબર ને? સિમ્પલ. એટલે આ લોકો, જે લોકો નિરાકારવાદી છે, માયાવાદી છે, ભગવાનના સૌથી મોટા ઈર્ષાળુ છે. પ્રભુપાદ ત્યાં સુધી સમજાવે છે કે વ્યક્તિ આ જગતની બધી માયામાંથી બહાર નીકળી જાય, પત્નીમાંથી, બાળકોમાંથી, ઘર, સંપત્તિ, જમીન, જાયદાદ, માન, પ્રતિષ્ઠા, બધામાંથી બહાર નીકળી જાય ને ત્યારે માયાદેવી એનો છેલ્લો શસ્ત્ર એના ઉપર ફેંકે છે કે દીકરા આમ બચી ગયો, અહીંયા બચી ગયો, અહીંયા બચી ગયો. આ છેલ્લું શસ્ત્ર. છેલ્લું શસ્ત્ર એ છે કે ભગવાનને નિરાકાર તરીકે સ્વીકારી લઈશ તું. માયાદેવી છેલ્લું શસ્ત્ર ફેંકી દે. એટલે ઇવન નિરાકારવાદ, ઇવન મોક્ષની કામના કરવી, એ પણ માયાદેવીનું છેલ્લું શસ્ત્ર છે. કારણ કે એની અંદર કામના છે કે હું મુક્ત થઈ જાઉં, એમાંય હું પણ છે, મારે મોક્ષ જોઈ છે, એમાંય મમ છે. એટલા માટે વૈષ્ણવો છે મોક્ષની કામના નથી કરતા. મારે કાંઈ નથી જોઈતું. મમ ને અહમ ઇવન હજારો વર્ષ તપશ્ચર્યા કરવા સુધા ના નીકળે જો એના સેન્ટરમાં કૃષ્ણ ના હોય તો. હવે ઓલો શ્લોક યાદ આવે છે, યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, ત્રીજો અધ્યાય. એ એક શ્લોક કાઢી નાખો ને, ભગવદ ગીતા સમજવું મુશ્કેલ થઈ જાય. હંમેશા એ શ્લોક રટીને રાખો, હંમેશા. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. બીજો શ્લોક છે હમણાં 9મા અધ્યાયમાં, યત કરોસી યજ્ઞાસી યજ્જોસી દદાતિ યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષુ મદ અર્પણમ. બે શ્લોક સરખા છે, કોઈ તફાવત નથી. જે ત્રીજા અધ્યાયમાં આવેલા શ્લોકનું એક્ઝોલ્ટેડ વર્ઝન, બરાબર, હાયર લેવલ, બરાબર, પ્રો વર્ઝન, ઈ આ મત કરો છે, બરાબર, કે યત કરો છે યજ્ઞાસી વાળું જે છે. તો આ શ્લોક હંમેશા યાદ રાખવો જોઈએ કે તમે યજ્ઞ કરો, દાન કરો, તપ કરો, સેન્ટરમાં કૃષ્ણ નથી તો કાર્યક્રમ પૂરો થઈ ગયો. તમે ગમે એટલા મોટા મહાન ભક્ત હોય, દેવી દેવતાઓના હોય, બરાબર, ગમે એટલું કરતા હોય, સેન્ટરમાં કૃષ્ણ નથી ને, એ કાર્યક્રમ પૂરો થઈ ગયો તમારો, ફિનિશ. અલ્ટિમેટલી કાંઈ પ્રાપ્ત નહીં થાય ને. કારણ કે ઇવન મુક્તિ પ્રાપ્ત ના થાય દેવી દેવતાઓની ભક્તિ કરવાથી. એટલા માટે ભક્તિના સેન્ટરમાં કૃષ્ણ હોવા જરૂરી છે. આજનો અધ્યાય સાકાર કે નિરાકાર, ભગવાન એનો સ્વયં જવાબ આપશે. નિરાકારવાદીઓની ગતિ વિશે અને ભક્તિના અલગ અલગ તબક્કા અને ભગવાનને પ્રિય ભક્ત ના ગુણ, આટલી ચર્ચા આજે થવાની છે. અર્જુન ભગવાનને પૂછે છે. હવે 11મા અધ્યાયના અંતે વિશ્વરૂપ ભગવાને બતાવી દીધું છે, બરાબર ને? અને એમાં ભગવાને 11મા અધ્યાયમાં 3 સ્વરૂપ બતાવ્યા: વિરાટ સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપ, નારાયણ સ્વરૂપ ભગવાનનું, અને દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. ભગવાને એમ કીધું કે આ સ્વરૂપ તો દેવતાઓ માટે પણ દુર્લભ છે. તો મારો તમને પ્રશ્ન છે કે દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપ દેવતાઓ માટે દુર્લભ હોય તો અર્જુનની સામે ઉભા હતા, દુર્યોધનની સામે દ્વિભુજ સ્વરૂપે તો કૃષ્ણ હતા, ત્યાં ક્યાં ચતુર્ભુજ હતું? શકુની સામે દ્વિભુજ હતા. ભગવાન એવું કેમ કે છે કે આ દુર્લભ છે? ઇઝીલી તો બધાની સામે તો ઉભા છે. બોલો, સમજાવો કેવી રીતના? દ્વિભુજ શ્યામ સુંદર દુર્લભ કેવી રીતના? એ તો બધાની સામે છે. 16,108 રાણીઓની સામે 2 હાથવાળા કૃષ્ણ છે, એટલી બધી ગોપીઓની સામે કૃષ્ણ છે, બરાબર. દેવતાઓ, બરાબર, આ દુર્યોધન આદિ, બરાબર, એની સામે દ્વિભુજ જ હતા ને અહીંયા ક્યાં ચતુર્ભુજ હતા? તો દુર્લભ કેમ કીધું ભગવાને ગઈકાલે? બોલો. નીલપા માતાજીનો હાથ ઊંચો છે. પ્રભુજી, હા, શું કામ? પ્રભુજી, અનન્ય ભક્તિ દ્વારા જ ભક્તો જ ભગવાને દ્વિભુજ સ્વરૂપ, શ્યામ સુંદર સ્વરૂપમાં પામી શકે છે. પણ આ તો જોતા હતા ને આ લોકો. દુર્યોધન એ તો દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપે જ કૃષ્ણને જોતો નહોતો. દુર્યોધન, દુશાસન, અર્જુનજી જ માત્ર જોઈ રહ્યા હતા ને. જેવા અર્જુનને દેખાતા હતા બાહ્ય રીતના, એવા દુર્યોધનને બાહ્ય રીતના તો દ્વિભુજ શ્યામ સુંદર એ જ દેખાતા હતા ને. ફરક શું હતો? ભગવાન એમ કે છે દુર્લભ છું, મારું આ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, બરાબર, એના દર્શન કરવા
દુર્લભ છે. કઈ રીતના સમજી શકાય? કારણ કે ભગવાન બધાની સામે દ્વિભુજ રીતના જ ઉભા છે. હરે કૃષ્ણ પ્રભુજી, જેવો જેનો ભાવ હોય છે એવી રીતે દર્શન થાય છે. માયાના આવરણને કારણે જેવો જેનો ભાવ હોય તેવા દેખાય છે. પ્રભુજી, અર્જુન એમને શ્યામ સુંદર પ્રભુ તરીકે જોતા હતા, જ્યારે શકુની અને દુર્યોધન એને આપણા જેમ મનુષ્ય અવતારમાં જ જોતા હતા. હા, very good. બંનેના રૂપમાં ફરક હતો ને પ્રભુજી? અને પ્રભુજી ભગવાને એવું બી કીધું છે ને કે હું હરે કૃષ્ણ. જાતને મૂર્ખોની સામે હું મારી જાતને પ્રગટ કરતો નથી, એટલે એ લોકો એ ખબર જ નહીં પડે એ લોકોને એમ. ભગવાને એમનું રૂપ ભગવાને બધાની સામે શ્યામ સુંદર ભલે આમ વ્યક્તિ રૂપે હોય, પણ કોની સામે એવું બતાવું કે હા હું જ ભગવાન છું, તો અર્જુન જ સમજી શક્યા. એ જે મહાન ભક્તો છે એ જ સમજી શક્યા, બીજા બધા સમજી નતા શક્યા. Very good. સખા છે અને એ જ ભગવાનને ઓળખી શકે. Thank you. તો મેં સખા ચેતી અને અનસૂયવે એ બે ક્વોલિટી હોય અને અનન્ય ભાવથી ભક્તિ કરતા હોય એવા ભક્તોની સામે જ ભગવાન પ્રગટ થાય. બાકીનાની સામે હોવા છતાં એ લોકો જાણી ન શકતા કે આ ભગવાન છે. હરે કૃષ્ણ. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતમ. ભગવાન કેવો મૂર્ખાઓની સામે પ્રગટ નથી થતો. બરાબર, બે હાથ વાળું સ્વરૂપ બધાની સામે હતું, પણ કોઈ ઓળખી નહોતું શકતું કે આ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી એ જ કૃષ્ણ છે. કોઈ નહોતું ઓળખી શકતું. માત્ર અર્જુન ઓળખતા હતા, ભીષ્મદેવને ખબર હતી, કુંતી મહારાણીને ખબર હતી, 5 પાંડવોને ખબર હતી, દ્રૌપદીને ખબર હતી. બહુ કહેવાય ને કે આંગળીના વેઢે ગણી શકાય એટલા લોકોને ખબર હતી કે આ જ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે. બાકી બધાની સામે દ્વિભુજ સ્વરૂપ હતું. એટલા માટે ભગવાને ગઈકાલે કીધું ના, તમે નહીં ઓળખી શકો, કારણ કે ભગવાનનું એક નામ છે અદ્ભુત કર્મણા. અદ્ભુત કર્મણા. અદ્ભુત કર્મણા. ભગવાન એવું કર્મ કરે કે ભગવાન પરમાત્મા સ્વરૂપે આપણા હૃદયમાં બેઠા હોય, જેવી રીતના દુર્યોધનના હૃદયમાં બેઠા હતા અને અર્જુનના હૃદયમાં બેઠા હતા. ભગવાન ધારે તો દુર્યોધનને ઓળખાણ કરાવી શકે પોતાની, પણ એ પોતે જ અંદર બેઠા બેઠા ભગવાન પોતે પોતાની ઓળખાણ ના કરાવવા દે જ્યાં સુધી કોઈ વ્યક્તિને શરણાગત ના થાય. એટલા માટે સમાજની અંદર તમે જોઈ રહ્યા છો ને, લોકો ભગવાન કૃષ્ણને ઓળખી નથી શકતા. તમે આજે હિન્દુ સનાતનની લોકોને પૂછો ભગવાન કોણ, તો બધાના જુદા જુદા જવાબ શું કામ છે? બરાબર, એટલા માટે જ ભગવાન અદ્ભુત કર્મણા છે. ભગવાન બધા માટે નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સર્વ. અર્જુન ભગવાનને પૂછે છે ભગવાન એવમ સતત યુક્તા, એ કે ભાઈ જે લોકો સતત યુક્ત તમારી સાથે જોડાયેલા છે, કેવી રીતના? ભક્ત્યા ત્વામ, ભક્તિપૂર્વક. સરળ સંસ્કૃત છે ને, સમજાય એવું સંસ્કૃત છે ને, આમાં કઈ ઈસ્કોન વડે પોતાનું ઉમેરેલું એવું નથી લાગતું ને. એવમ સતત યુક્તા, એ ભક્ત્યા કે ભક્તિપૂર્વક જે સતત યુક્તા, યુક્ત એટલે જોડાયેલા, પર્યુપાસતે એટલે સતત જે તમારી ઉપાસના કરે છે, પૂજા કરે છે, ભજન કરે છે. એક આ વર્ગ. બીજું યે ચ અપી અક્ષરમ અવ્યક્તમ, કે અથવા બીજો એક વર્ગ છે જે અવ્યક્તમ એટલે કે તમારું નિરાકાર સ્વરૂપ, અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મ, તેસામ, બરાબર, એમાં જોડાયેલા છે. તો અર્જુન પૂછે છે કે યોગ વિત્તમાં આ બે માંથી કોણ છે યોગ વિત્તમાં, એટલે કે આમાં શ્રેષ્ઠ કોણ છે? પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછી લીધો ને, બરાબર, કે ભાઈ એક તો અમે સાકાર વાળા છીએ બધાય, અને એક આખો વર્ગ છે ભગવાન નિરાકાર છે. ભગવાન એકચ્યુઅલી તમને ખબર છે વેદ અને ઉપનિષદમાં બેયમાં નિરાકાર શબ્દ ક્યાંય નથી. ખબર છે? શબ્દ છે નિર્ગુણ. બધી જગ્યાએ જે શબ્દ આપ્યો છે એ શબ્દ આપ્યો છે નિર્ગુણ. નિરાકાર શબ્દ નથી આપ્યો. નિરાકાર શબ્દ છે એ આ માયાવાદીઓની મનની ઉપજ છે. બરાબર, નિર્ગુણ શબ્દ છે. નિર્ગુણ એટલે શું? કોઈ ગુણ નથી એવું? નિર્ગુણ એટલે ભગવાન કે છે દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા, કે ભાઈ આ દેવી યશામ ગુણમયી, કે જે 3 ગુણ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ મારી માયા છે. હું એની અંડરમાં નથી, મારી અંડરમાં છે. એટલે હું 3 ગુણોથી પરે છું, એને કહેવાય નિર્ગુણ. જયારે લોકો માયાવાદી એવું સમજેલું ભાઈ નિર્ગુણ એટલે એનામાં કઈ ગુણ જ નથી. તારામાં 2-4 સારા ગુણો હોય, ભગવાનમાં ગુણ નહીં એ કઈ. તારો આકાર છે, નાક છે, મોઢું છે, તારા પિતાજીનો આકાર છે ને, બરાબર, પૂછો તો તમને આ જ પાડશે. જેટલા નિરાકારવાદી માયાવાદીને તમે પૂછો ભાઈ તમારો આકાર છે, તો કે હા. તમારા પપ્પાનો આકાર હતો, તો કે હા. તમારા દાદાનો, તો કે એનો હતો. પરદાદાનો એનો ફોટો છે, મોટી મોટી મૂછું છે, માથે પાઘડીને એનો આકાર છે. અથવા તમે આ માયાવાદી નિરાકારવાદીનું જ્યાંથી જ્ઞાન લીધું એ તમારા ગુરુદેવનો આકાર છે, તો કે હા એનો આકાર છે. અમથા કઈ ફોટો રાખીને નથી પૂજતા, છે ને? જેટલા માયાવાદી છે, નિરાકારવાદી છે, એના મઠમાં તમે જાઓ, ગુરુદેવની મૂર્તિ મૂકેલી છે. તમે નિરાકાર માનતા હોય તો પછી મૂર્તિ મૂકવાની શું જરૂર છે? બરાબર ને? નિરાકારનું જ્ઞાન ક્યાંથી આવ્યું?
જ્ઞાનનું સોર્સ ઇવન સાકાર છે. તમને શીખડાવ્યું કોને? નિરાકાર પ્રગટ થયું. કેવી રીતના તમને ખબર પડી? વેદો ઉપનિષદોનું જ્ઞાન તમને કોને આપ્યું? ક્યાંથી પ્રગટ થયું? નિરાકાર દ્વારા. બરાબર. ગુરુ દ્વારા પ્રાપ્ત થયું. ગુરુ સ્વયં સાકાર છે. બરાબર. તો આ સમજવું જોઈએ. ભગવાન અર્જુનને સમજાવે છે આગળના શ્લોકની અંદર કે ભાઈ એક તો નિરાકાર બ્રહ્મ અને બીજું ભગવાનનું પોતાનું સ્વરૂપ. આ બે વચ્ચે કન્ફ્યુઝન અને આ પરાપૂર્વથી આ ઘમાસાણ યુદ્ધ હાયલું આવે છે. નિરાકારવાદી અને સાકારવાદી, સગુણવાદી, નિર્ગુણવાદી, શૈવપંથી, વૈષ્ણવપંથી, હંમેશા ચાલ્યું આવે છે. પરાપૂર્વથી ચાલે છે. એટલે અર્જુન આ પ્રશ્ન પૂછે છે કે કળિયુગમાં આ પ્રશ્ન વધારે વિકટ થશે. ભગવાન આગળ કીધું હતું ને કે માત્ર ભક્તિ દ્વારા મને જાણવો શક્ય છે, ભક્તિ અથવા અનન્ય શક્ય. અર્જુન પૂછી લે છે ભગવાન સાકાર સ્વરૂપે ભક્તિ કરવાની? કારણ કે અર્જુનને આ ફોર્મની અંદર રુચિ હતી જે તમે જોવો છો અત્યારે ફોટામાં. અર્જુન આના ઉપાસક હતા. બરાબર. એટલે અર્જુન પૂછે છે અને ભગવાન કહે છે યસ અર્જુન, સાક્ષાત પ્રત્યક્ષ મારું દર્શન કરી શકાશે. બરાબર ને? એટલા માટે અર્જુન ભગવાનને પૂછે છે કે ભાઈ આત્મ સાક્ષાત્કારના જે 3 તબક્કા, એમાંથી 3 તબક્કામાં પેલું છે એ નિરાકાર બ્રહ્મ, જે ખાસ તો જ્ઞાની લોકો જે છે ઉપાસના કરે છે. બહુ જ્ઞાની હોય ને, વેદો વાંચી લે, ઉપનિષદ વાંચી લે, બરાબર, તો ભગવાનને નિરાકાર તરીકે અલ્ટિમેટલી કન્ક્લુઝન ઉપર આવી જતા હોય છે. અને યોગી લોકો જે છે એ ભગવાનને પરમાત્મા તરીકે જાણતા હોય છે. મેં તમને 6થા અધ્યાયમાં સમજાવ્યું હતું કે સુષુમ્ના જે આપણી નાડી છે એની અંદર ભગવાન કહેવાય 12 અંગુલ કે અષ્ટંગુલ, આઈ એમ કન્ફ્યુઝડ. તમે લોકો જોઈ લેજો, શ્રીમદ ભાગવતમ બીજા ખંડની અંદર છે ભગવાનની પરમાત્માની સાઈઝ આપેલી છે એની અંદર. બરાબર. આટલી સાઈઝ છે અંગૂઠાથી આ તર્જની આટલી. તો એ સાઈઝ સુદ્ધા આપેલી છે. તો એનું ધ્યાન કરતા હોય છે, પરમાત્માનું ધ્યાન કરતા હોય છે. અને ખરેખર જે ભગવાનના ભક્તો જે છે એ ભગવાન શ્યામ સુંદરનું ધ્યાન કરતા હોય છે, જેને યોગી નામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્તો તમમત. ઉચ્ચ કોટીનો ભક્ત છે ભગવાન કે યોગી જે છે એ આ છે કે જે શ્યામ સુંદરની ભક્તિ કરે છે. બરાબર. તો આવા લોકો તમને રોજ મળશે. આપણે આ ઘણી વાર આના ઉપર ચર્ચા કરી છે. સાકારવાદી હોય, નિરાકારવાદી હોય. બરાબર. આપણે એમ કઈક નાના ભગવત ધામ જવાનું છે, ઓલો કે એવું કાંઈ નથી ભાઈ, આઈને રહેવાનું, આઈને જીવાનું, આઈને મરવાનું. ભગવાન જેવું કાંઈ છે નહીં ભાઈ. કોણ? કૃષ્ણ. આ બધું ઓટોમેટિક ચાલે છે. બરાબર. વરસાદ પડે ને ભાઈ અનાજ ઉગે ને આપણે ખાય, લગ્ન કરીએ, પત્ની આવે, બરાબર, સંબંધ થાય, સંતાન ઉત્પન્ન થાય, બસ સૃષ્ટિ આમને હાલે છે. આમાં કઈ ભગવાનનો કોઈ રોલ જ નથી. બરાબર. ભગવાનનો કોઈ રોલ નથી. કેટલાય બધા લોકો, મોટા મોટા વૈજ્ઞાનિકો, મોટા મોટા ડોક્ટરો આ ફિલોસોફી ઉપર ચાલે છે કે આ સૃષ્ટિમાં, આ માનવ જે મનુષ્ય શરીરમાં ભગવાનનો કોઈ રોલ નથી. એટલે તો આજનું મેડિકલ સાયન્સ આને ટકાવી રાખવા માટે ખૂબ મહેનત કરી રહ્યું છે કે ગમે એમ કરીને આ મનુષ્ય શરીરને ટકાવી રાખે. 100 વર્ષ ને 200 વર્ષ ને 500 વર્ષ ને. એક દેશનું નામ હું ભૂલી ગયો, બ ઉપરથી દેશનું નામ છે. બરાબર. એ દેશની અંદર આજે પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે એમના એ દેશની અંદર એક આખી જગ્યા છે, પર્ટિક્યુલર એક સિટી, કે એની અંદર એના જે વડવાઓ જે મૃત્યુ પામેલા ને એ બધાને આજે પણ એ લોકો સાચવી રાખે છે. એના ઉપર કેમિકલ ને એવું બધું લગાડી અને કોફિનમાં રાખી પછી દર વર્ષે જયારે એની એનિવર્સરી આવે ને ત્યારે ગામના બધા લોકો ભેગા થઈને ફરીથી એમાંથી બહાર કાઢે કોફિનમાંથી. વળી એને બ્રશ થી બધું સાફ કરે અને એનો શ્રૃંગાર કરે, બધાની વચ્ચે ઉભા રાખે ને કે અમારા દાદા છે ને અમારા બા છે, બધા ફોટા પડાવે, બધા બેઠા હોય, હસી મજાક કરે. એને એમ થાય છે કે એક દિવસ ફરીથી જીવતા થઈ જશે. બરાબર. વિદેશની અંદર એવી એક સંસ્થા પણ ચાલે છે જે બધાને એમ કે છે કે ભાઈ તમે તમારી સંપત્તિ અત્યારે અમારા નામે કરી દો, પૈસા ફંડ રજીસ્ટ્રેશન કરાવી લો, કારણ કે તમારું મૃત્યુ થઈ જશે તો અમે તમારી ડેડ બોડીને સાચવી રાખીશું, ડેડ બોડીને. અને ભવિષ્યમાં ફરીથી જયારે એવી ટેકનોલોજી આવશે કે આ શરીરની અંદર જીવ ને પ્રવેશ કરાવી શકાય, જીવતું કરી શકાય, તેથી અમે તમને જીવતા કરશું. તમે પાછા જીવતા થાવ તો તમારા રૂપિયા તો જોશે ને, તો તમારા રૂપિયા પૈસા અમને આપી દો, અમે એ રાખશું અને તમે જેથી જીવતા થાશો તેથી અમે અમારી ફી કાપીને તમને પાછા આપી દઈશું. તમને આશ્ચર્ય થશે કે મૂર્ખાઓ એમાં કેટલા બધા રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે કે અમારી ડેડ બોડીને હાચવજો ને પાછા અમને જીવતા કરજો. બરાબર. ભગવાનના અસ્તિત્વનો અસ્વીકાર કરવો, ભાગવતમ ભગવદ્ ગીતાનો. તો આવા લોકો છે. તમે તિલક કરીને બહાર નીકળશો તમને કેટલાય કહેશે હું તાર્કિક રીતના સાબિત કરી દઉં ભગવાન જેવું કોઈ છે જ નહીં, ભગવાન હોય તો આમ ના હોય, ભગવાન હોય તો કોરોના ના થવું જોઈએ, ભગવાન હોય તો રેપ ના થાય, આ ના થાય. બરાબર ને? શાસ્ત્ર વાંચવા નથી આપણે કોઈ દિવસ, એટલા માટે. એટલે ભગવાનનો ભક્ત દલીલ કરતો હોય ને કે ભાઈ આપણે કેવી રીતના આ બધું જીવીએ છીએ, કોણ? એ બધું ઓટોમેટિક છે ભાઈ.
જેમ બાળક માના ગર્ભમાં હોય તો બાળકને માં ના દેખાય, પણ પોષણ તો બાળકનું થતું હોય માં દ્વારા. તમને ખબર છે ને, માં જે ખાય, માં બહુ ખાટું ખાય, બહુ તીખું ખાય, બાળક બહુ દુઃખી થાય. બરાબર, બહુ જ દુઃખી થાય. શાસ્ત્રમાં વર્ણન કર્યું છે. કારણ કે એ માતાના જીભના ટેસ્ટમાં જે ટેસ્ટ લે છે એ ટેસ્ટ બાળક લે છે. સેમ એની ઇન્દ્રિયથી જે બધું કાર્ય કરે છે, માની ઇન્દ્રિયો દ્વારા. તો બહુ ખાટું બહુ તીખું જયારે ખાય માં, ત્યારે બાળક અંદર ખૂબ હેરાન થાય, દુઃખી થાય. બરાબર, માં દ્વારા પોષણ મળે, કહેવાનો મારો મતલબ એ છે. પણ બાળક માને જોઈ શકે? માતાના ગર્ભમાં હોય ત્યારે દેખાય માં? અંધકાર દેખાય, બીજું કાંઈ ના દેખાય, ઓનલી અંધકાર. પોતે સ્વતંત્ર રીતના શ્વાસ પણ ના લઈ શકતું હોય માના ગર્ભમાં. બરાબર ને? એટલે અહીંયા કેટલાય એવા લોકો છે, ભગવાન નથી, અંધકારમય જીવન જીવે છે. બરાબર, એટલે આવા લોકો તમને દિન પ્રતિદિન રોજે મળશે, રોજ એની સાથે ચર્ચા થશે. અને આ ચર્ચા એની સાથે આપણે કરવી હોય, ઇવન આપણે આપણી ભક્તિ ટકાવી રાખવી હોય ને, તો એ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ત્યારે કામ આવશે. બરાબર, નહીતર તમને પરાસ્ત કરશે. અને એ માયાદેવીનો એક રસ્તો છે તમને પાછું માયામાં નાખવા માટે. જો માયાદેવી છે ભગવાનની સેવિકા છે, અને એ બહુ પરફેક્ટ રીતે ભગવાનનું કામ કરે છે. બરાબર, ભગવાને એની સેવા આપેલી છે કે ભાઈ જીવને ભોગ ભોગવવા માટેની વ્યવસ્થા કરો. એટલે જ્યારે કોઈ જીવ બરાબર એમ કે છે ભોગ નથી ભોગવવા, ત્યારે માયાદેવી 3 વખત પૂછે છે, ખરેખર નથી ભોગ ભોગવવા? ચાલ ગાડી આપી દઉં તને, 4 વ્હીલ એક આવશે ઘરમાં. વિચાર કર, ખરેખર ભોગ નથી ભોગવવા, ઘરનું મકાન થશે. બોલ, ખરેખર ભોગ નથી ભોગવવા, હજી વિચાર કરી લે, લગ્ન થઈ જશે, સુંદર મજાની કન્યા છે મારા ધ્યાનમાં. આ બધી વ્યવસ્થા માયાદેવી ઓટોમેટિક કરતી હોય છે. જયારે તમે ભક્તિમાં આવો, ભગવાન દ્વારા ઘણા બધા એમ થાય ભગવાનની કૃપા થઈ ગઈ, આપણે એવું કહેતા હોય ને. બરાબર, ખરા અર્થમાં એ ભગવાનની કૃપા નથી. આચાર્યને પૂછો, સંતોને પૂછો, તમને કે જેટલી પણ ભૌતિક વસ્તુ આપણને મળે છે ભગવાનની કૃપા નથી, કૃપા માયાદેવી છે. ભગવાનની જેથી કૃપા થાય ને તેથી ભગવાન એની શુદ્ધ ભક્તિ આપે. જે મીરાબાઈને આપી હતી, નરસિંહ મહેતાને આપી હતી. બાકી ગાડી ને બંગલા આ બધું જે પ્રાપ્ત થાય ને, એ માયાદેવી દ્વારા પ્રાપ્ત થાય છે, ભગવાન દ્વારા પ્રાપ્ત નથી થતું. આપણે ઘણીવાર એમાં જ ભ્રમિત થઈ જાય છીએ. ઓકે, તો સ્વયં ભગવાન જવાબ આપે છે, મૈયા વેશ્ય મનો એમાં. સંધિ છૂટી પાડી પાડીને તમે સમજવાની કોશિશ કરજો. મૈયા વેશ્ય, મારામાં આવિશ્ય, ઇન્વેસ્ટ કરવું. શું? તો કે મન. તારું મન મારામાં ઇન્વેસ્ટ કરવાનું છે. એ મામ એટલે આ મામ એટલે કૃષ્ણ વાત કરી રહ્યા છે. ઇઝ ઇટ ક્લિયર? બરાબર, બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે, તો કૃષ્ણએ પોતાનું નામ લેવાની જરૂર નથી ને. અને કૃષ્ણ અર્જુનની સામે સાકાર સ્વરૂપમાં ઉભા છે. બરાબર ને? એટલે ભગવાન કહે છે મૈયા વેશ્ય મનો એમ, તારું મન મને અર્પણ કરી દે, તું મારું ચિંતન કર. નિત્ય યુક્તા ઉપાસતે, નિત્ય યુક્ત એવરી ડે તું જોડાયેલો રહે. શેમાં? ઉપાસતે, મારી ઉપાસના કરવામાં, મારી પૂજા કરવામાં. કેવી રીતના? શ્રદ્ધાપૂર્વક. બરાબર, શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કર. તો ભગવાન કહે છે તે મેં યુક્ત તમમત. અર્જુને પૂછ્યું હતું ને કે યોગ વિત્તમાં કે કોણ શ્રેષ્ઠ છે? તો ભગવાન કે મેં યુક્ત તમમત, કે ભાઈ આ શ્રેષ્ઠ છે. બરાબર, સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર છે ને, આમાં કોઈ કન્ફ્યુઝન છે? મૈયા વેશ્ય મનો એમાં નિત્ય યુક્તા ઉપાસતે. કૃષ્ણ બોલી રહ્યા છે. કૃષ્ણ એમ નથી કહેતા કે અર્જુન મારામાં નહીં, જો હું તો તારી સામે સાકાર સ્વરૂપે છું અને આ મારું ઓરિજિનલ સ્વરૂપ નથી. એક કામ કર, કે મૈયા વેશ્ય મનો એમ આમ નહીં, તું એક કામ કર, તારું મન છે ને એ નિરાકાર સ્વરૂપની અંદર તું બરાબર લગાડ. આ તો મારું સાકાર છે, આનું બહુ ટેમ્પરરી છે. ભગવાને ક્યાંય લખ્યું છે? નહીં. ભગવાન એમ કે છે કે મારામાં. ભગવાન આ એવું લખી શકતા હતા ને કે મારા નિરાકાર સ્વરૂપની અંદર, મારા બ્રહ્મ સ્વરૂપની અંદર, મારા કાલ સ્વરૂપની અંદર, મારા પરમાત્મા સ્વરૂપની અંદર. આખી ભગવદ્ ગીતામાં એક પણ એવો શ્લોક નથી. મનમના ભવમદ ભક્તો, ભગવાન કે છે મારામાં મન લગાડ. બરાબર, તો મારું એટલે કૃષ્ણની વાત થાય છે. સ્વયં ભગવાન પોતે જ બોલે છે. બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે, તો ડાયવર્ઝન ક્યાં આવે છે? ડાયવર્ઝન એટલા માટે લોકો લઈ આવે છે કે ભગવાનની ઈર્ષા છે. બરાબર, 4 જે વૈષ્ણવ સંપ્રદાય જે ઓથેન્ટિક છે, એના સિવાયના જેટલા પણ મત અને પથ સમાજની અંદર જોવા મળે, તમને એવું લાગે કે વૈષ્ણવ છે, તમને એવું લાગે કે કૃષ્ણને માને છે. હકીકતે એ કૃષ્ણને નથી માનતા. એ એવું માને છે કે કૃષ્ણ છે એ એક સિદ્ધ પુરુષ હતા. કૃષ્ણ એક કહેવાય ઐતિહાસિક પુરુષ છે. કૃષ્ણ એક ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. કૃષ્ણ એ યોગ કર્યા હતા, એ યોગેશ્વર બની ગયા હતા. તો આપણે પણ જો એક દિવસ આવું કરીશું ને, બરાબર,
તો આપણે પણ આત્માથી પરમાત્મા બની જશે ને આપણે પણ એક દિવસ કૃષ્ણ બની શકીએ છીએ, આપણે પણ યોગેશ્વર બની શકીએ છીએ. ઇન્ટરનલ ફિલોસોફી બધાની આ છે. હું નામ નથી લેતો, તમને જે કઈ મત અને પદ જેટલા નામ આવડતા હોય અને આ 4 ઓથેન્ટિક પરંપરાનો ઓરિજિનલ ભાગ ના હોય. ઓરિજિનલ ભાગ એને કહેવાય કે મૂળ ફિલોસોફી હોય ને એનું ખંડન ના કરે. બરાબર, ધારો કે બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ પરંપરા આપણી છે, એની મૂળ ફિલોસોફી શું છે? તો કે રાધા કૃષ્ણની સેવા કરવી અને એને આપણે પરમ ભગવાન માનવા. એટલે આ પરંપરામાં તમે જો ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, હવે તો કૃષ્ણ સ્વયં છે ને, તો ચૈતન્ય મહાપ્રભુ આવીને એવું કહી શકે કે હું ભગવાન છું અને તમે હવેથી મારી પૂજા કરવાની ચાલુ કરી દો. રાધા કૃષ્ણ નહીં, મારી. કારણ કે એ પોતે જ કૃષ્ણ હતા ને, તો એ કહી શકતા હતા. પણ જયારે ઇવન ચૈતન્ય મહાપ્રભુને જયારે ઋષિ મુનિઓ સંતો મહંતો ઓળખી ગયા કે આ ભગવાન છે, બરાબર, ત્યારે જયારે એને કોઈ એમ કહેતા ને કે તમે જ ભગવાન છો, તો મહાપ્રભુ બે કાન બંધ કરીને કહેતા શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ, હું ભગવાન નથી, હું તો દાસ છું. સ્વયં ભગવાન જયારે પરંપરામાં આવે ને, તો એ ઓરિજિનલ ફિલોસોફીનું ખંડન કરતા નથી. બરાબર, એવી રીતના તમે શ્રી સંપ્રદાયમાં તમે જો રામાનુજાચાર્ય આવ્યા, બરાબર, તો આખી પરંપરામાં ત્યાં લક્ષ્મીનારાયણની સેવા થાય, રામચંદ્રજી જાનકીજીની સેવા થાય, તો રાધા કૃષ્ણની સેવા થાય. હવે એ જ શ્રી સંપ્રદાયમાં રામાનંદી સંપ્રદાયમાંથી આગળ એક સંપ્રદાય જુદો પડી ગયો, બરાબર, અને એને કીધું કે રાધા કૃષ્ણ છે એ ભગવાન નથી, રામકૃષ્ણ ભગવાન નથી. ભગવાન કોણ છે? તો કે ભગવાન અમારા ગુરુ છે. એટલે જયારે આ ફાટો પડીને ઓરિજિનલ ફિલોસોફીનું જયારે ખંડન કરવામાં આવે ત્યારે એને અપસંપ્રદાય કહેવાય. હું એટલા માટે સમજાવું છું કે હું બોલ્યો હમણાં કે 4 સંપ્રદાયમાં જે આવતા હોય એ બધા ઓરિજિનલ, બરાબર, તમે કહી શકો છો. પણ 4 સંપ્રદાયમાં આવીને ઓરિજિનલ ફિલોસોફીનું જયારે ખંડન કરી નાખે ને, તો એ સંપ્રદાયની બહાર નીકળી ગયા. એને અપસંપ્રદાય તરીકે ઓળખવામાં આવે. આવો એક મોટો અપસંપ્રદાય છે જે આખા વિશ્વમાં ઓલમોસ્ટ ઘણી જગ્યાએ ફેલાયેલો છે. બહુ બધા એના અનુયાયીઓ છે. શાસ્ત્ર આપણે વાંચતા નથી એટલે આપણે ગોટાળે ચડી ગયા. જો હું કોઈની નિંદા ટીકા નથી કરતો, મારો એક માત્ર ધ્યેય છે કે ભગવદ્ ગીતાને એઝ ઇટ ઇઝ જેવું મારા ગુરુ મહારાજ સમજ્યા છે, બરાબર, એના ચરણકમળમાં બેસીને હું થોડું ઘણું કઈ સમજી શક્યો હોય એ એઝ ઇટ ઇઝ, એ જ વર્ડ હું તમને આપવા માંગુ છું. મારો ભાવ એ નથી કે આપણે કોઈ મત પથની આપણે નિંદા ટીકા કરીએ. પણ આજે 12મા અધ્યાયમાં તમે પહોંચી ગયા, કઈક સુકૃતિ હશે તો તમે 12મા અધ્યાય સુધી આવ્યા છો, સંતો મહંતોના આશીર્વાદ હશે ત્યારે તમે 12મા અધ્યાયમાં છો. 12મા અધ્યાય સુધીમાં તમને ખબર પડી જવી જોઈએ કે આપણે કોને ફોલો કરવાના છે, બરાબર. જેટલા આપણને અપસંપ્રદાય જેવું લાગે ને એમાંથી 2 હાથ જોડીને નીકળી જવાય, બરાબર. કારણ કે ભગવાન અહીંયા કહે છે મૈયા વેશ્ય મનો એમાં, કૃષ્ણ કહે છે મારામાં તારું મન, મારી ઉપાસના, અને આ ઉત્તમ છે. કોઈ કન્ફ્યુઝન નથી. એટલે જો ઇસ્કોનની અંદર તમે જો રાધા કૃષ્ણની સેવા થાય છે, રાધા કૃષ્ણની અર્ચના પૂજા થાય છે, કોઈ કન્ફ્યુઝન નથી, બરાબર ને. આખા વિશ્વમાં તમે જાઓ, અમેરિકા, બરાબર, જાપાનની અંદર બધા મંદિરો છે, તમે જોયું ક્યારે? બરાબર. ઇવન ઘણા બધા એમ કે આ તો વિદેશી સંસ્થા છે. વિદેશી સંસ્થા છે, તમે ઇસ્કોનના મંદિરમાં ક્યારેય જીસસ ક્રાઇસ્ટની મૂર્તિ ક્યાંય જોઈ છે? તો ધારો કે ઇન્ડિયામાં તમે ના રાખો, અમેરિકામાં રાખી શકો ને, ખૂણામાં ક્યાંક જીસસ ક્રાઇસ્ટનો ફોટો, મૂર્તિ, એને હાર પહેરાવો, ભગવાન બનાવવાની કોશિશ કરો. ક્યાંય લાગ્યું તમને? આજ પ્રભુપાદ ગયા 50 વર્ષ થઈ ગયા, તમે જોયું અમેરિકા, લંડન ક્યાંય છે? નહીં. ઇન્ટેક ફિલોસોફી છે આપણી, કે એમાં કોઈ ભેળસેળ નહીં કરવામાં આવે, બરાબર. આપણા ગુરુ મહારાજની ગુરુ પૂજા અને આપણે એનું ભજન આપણે એટલા માટે કરીએ છીએ કે એને આપણે કૃષ્ણ ભક્તિ આપી છે, બરાબર. જયારે કોઈ ગુરુ એમ કે હું ભગવાન છું, તો ગુરુનો પણ ત્યાગ કરો એવું સ્વયં પ્રભુપાદે કીધું છે. પ્રભુપાદને બિલકુલ નહોતું ગમતું, બરાબર. કોઈ એમ કે પ્રભુપાદ તમે જ ભગવાન છો, પ્રભુપાદ લાકડી લેતા, હું ભગવાન નથી, હું દાસ છું. આ આપણને શીખડાવીને ગયા છે. એટલા માટે આપણે પ્રભુપાદની પૂજા અર્ચના કરીએ છીએ કે આપણા ગુરુ છે ને એને આપણે કૃષ્ણ આપ્યા એટલા માટે, નહીં કે આપણે એને ભગવાન બનાવી દીધા છે, બરાબર. એટલે બિલકુલ આ ડાયવર્ઝન આપણે ના થવું જોઈએ. પ્રભુપાદની મૂર્તિ આપણે રાખીએ, વિગ્રહ રાખીએ, પૂજા અર્ચના કરીએ, એની પાછળનો આપણો ભાવ એ છે કે આપણે કૃષ્ણ ભક્તિ આપી છે. એને કીધું છે કૃષ્ણની ભક્તિ કરો, શુદ્ધ કૃષ્ણ પ્રેમ આપ્યો છે, બરાબર. એને એમ નથી કીધું હું ભગવાન છું, બરાબર. સાકાર સ્વરૂપમાં જે પૂજા થાય કે જે સર્વશ્રેષ્ઠ છે એ આપણને પ્રભુપાદ આપીને ગયા છે, બરાબર. આપણને વિગ્રહ પૂજા શીખડાવીને ગયા છે. તો મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં તફાવત છે. તમે લોકો ચેટ બોક્સમાં લખજો, વારંવાર ચર્ચા થઈ છે એટલે હું ડીપમાં નથી જતો. હવે આગળ સાકાર વાળાનું થઈ ગયું, હવે નિરાકાર વાળાનું શું થાય, બરાબર. તો ભગવાન કે આ નિરાકાર વાળા હોય એ તો એક તો પેલા ઇન્દ્રિયોને સંયમિત રાખે, સૌ પ્રત્યે સંભાવ રાખે,
પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં એ અવ્યક્તની જે કઈ પૂજા કરવાની એ બધું કરે. એક તો ઇન્દ્રિય અનુભૂતિથી પરે છે. ભગવાન કે થવાનું નથી, કારણ કે તમારા ઇન્દ્રિયથી પરે છે નિરાકાર બ્રહ્મ. અચિંત્ય છે, જેનું તમે ચિંતન ના કરી શકો, અઘરું છે. છતાંય કોઈ લોકો એવું ધારો કે પ્રયત્ન કરે, બરાબર, અને ઇવન જો બરાબર મને પ્રાપ્ત કરે તો ભગવાન કે રસ્તો બહુ કઠિન છે. અંતે પ્રાપ્ત કરે, ધારો કે કોઈ બ્રહ્મ સુધી જાય, મને પ્રાપ્ત કરવું એટલે ભગવાનના બ્રહ્મ જે જ્યોતિ છે એને પ્રાપ્ત કરવું, નહીં કે કૃષ્ણને. એટલે એમાંય કન્ફ્યુઝન નહીં થતા કે કોઈ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે તો અંતે મને પ્રાપ્ત કરે એટલે કૃષ્ણને પ્રાપ્ત કરે નહીં. પણ આ મને શબ્દ છે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ અને ભગવાનમાં તફાવત નથી, એટલા માટે ભગવાન મને કહે છે, બરાબર. તો કેવી રીતના એની ગતિ થાય? ભગવાન કહે છે તો કે ક્લેશો અધિકતર તે સામે, એમાં બહુ દુઃખ પડશે એને. નિરાકારવાદીઓની ઇન્દ્રિયોનું સંયમિત કરવામાં જ પેલા તો એટલી તકલીફ થાય, બરાબર. વિચાર કરો કે આપણે ભૌતિક જગતમાં રહીએ છીએ, આપણને મૂવીના ને બધા સોંગ સાંભળવાનો બહુ શોખ હોય, પણ અચાનક તમને એમ કે સોંગ્સ બિલકુલ સાંભળવાના નથી, બંધ કરો, તો એ નહીં થાય. પણ હવે તમે આયા મને એમ કહો, હવે હું નથી કહેતો, પણ તમે મને કહો કે તમારામાંથી કેટલા એવા લોકો હતા જે પેલા ટીવી સિરિયલો જોતા હતા, જે મૂવી જોતા હતા, ખૂબ એના શોખીન હતા, ગીતના શોખીન હતા, પણ કૃષ્ણ ભાવના અમૃતમાં આવ્યું ને અહીંથી તમને કોઈ કીધું નથી. મેં તમને કોઈ દી નથી કીધું કે તમે ટીવી જોવાનું બંધ કરી દો, સિરિયલ જોવાનું બંધ કરી દો. લેવલ 1 માં તો કોઈ દિવસ નથી કીધું. તમે કોઈ સામેથી પૂછ્યું હોય ને મેં કીધું હોય તો વસ્તુ જુદી છે, પણ તમને અહીંથી એવું માર્ગદર્શન આપવામાં આવ્યું નથી કે તમે આ બધું બંધ કરજો, અને આ બંધ કરો તો જ તમે મારા ક્લાસમાં આવજો, કે અમારા ઇસ્કોન બેંગ્લોરના ક્લાસમાં આવજો, આવું કોઈ દી કીધું નથી. છતાં આમાંથી એવા કેટલા લોકો છે જેનું સંપૂર્ણપણે બંધ થઈ ગયું, ઓલમોસ્ટ. જે આખા દિવસમાં એક સિરિયલ જોયા વગર આપણો કહેવાય કે દિવસ પસાર નતો થતો, અને હવે એ સિરિયલ છેલ્લે કેદી જોઈતી યાદ નથી. કેટલા લોકો છે એવા? પ્રભુજી, ગીત સાંભળવાનો બહુ શોખ હતો, પણ હવે ઈ આપણી જે સનાતન કીર્તન ને જે જીકેડી ને એ બધાને સાંભળે છે. સિરિયલો તો નહોતા જોતા, પણ ગીતનો ખૂબ શોખ હતો, પણ હવે આ જ ગીત સાંભળીએ છીએ રાધા કૃષ્ણના. કેટલા બધા 22 લોકોના એક્ઝામ્પલ હું તમને, બીજા કોઈને હું મારું કહું. મારા મોબાઈલની અંદર લગભગ 20 GB ના સોંગ હતા. જીબી ની વાત કરું છું, 20 GB ના અલગ અલગ. મને જૂના સોંગ સાંભળવાનો બહુ શોખ હતો, રફી સાહેબના ને બધાના, કિશોર કુમારના બધા સોંગ. તો મારી પાસે એના ઓડિયો વિડીયો વર્ઝન બધું ઢગલા બંધ મારા મોબાઈલની અંદર હતા. અત્યારે એ કઈ નથી, કોઈ શોખ નથી, કાંઈ નથી, કારણ કે હવે એમાં મજા નથી આવતી. કહેવાનો મતલબ એ છે કે રસ નથી. તો આ હું એટલા માટે પૂછતો હતો કે ઇન્દ્રિયોને આ ભૌતિક વસ્તુઓમાંથી બહાર ખેંચીને ભગવાનમાં લગાડવી ભક્ત માટે બહુ ઈઝી છે, કારણ કે આપણી પાસે ઓપ્શન છે, બરાબર. આંખથી ભગવાનના દર્શન કરવા, જીભથી ભગવાનનો પ્રસાદ લેવો, કાનથી ભગવાનનું કીર્તન, જીભથી ભગવાનનું નામ, કથા, બરાબર. તો નાકથી ભગવાનને ચડાવેલા તુલસી પત્ર અને એને પહેરાવેલી માળા સૂંઘવી એક અલગ જ આનંદ છે. અમે ત્યાં ગયા હતા રાવલ, તમે લોકોને યાદ હોય તો કદાચ. આપણે લોકો હમણાં વૃંદાવન ગયા ત્યારે રાવલ ગયા હતા, અને રાવલ ગયા તો અંદર ગયો હતો તો ત્યાં માતાજીને મેં રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ અમારા શિક્ષા ગુરુ ઇઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ માટે તમે આશીર્વાદ સ્વરૂપે એક માળા આપો. તો સરસ મજાની આખી મોટી ગુલાબની માળા એમને આપી હતી, બરાબર. નામનિષ્ઠા પ્રભુને આપણે અર્પણ કરી હતી, અને એ માળા એમને પાછી આપણને અર્પણ કરી હતી. એની અંદર જે સ્મેલ હતી એ કઈક અલગ જ હતી. મેં ઘણા બધા લોકોને આપ્યું હતું, કીધું હતું, તમને લોકોને કદાચ ખ્યાલ હોય તો. આખું અલગ જ એની જે સ્મેલ છે, એમ થાય કે નાકથી દૂર જ નથી કરવી, અલગ જ ટ્રાન્સિડેન્ટલ, બરાબર. તો હવે તો જે લોકો રેગ્યુલર આનો અનુભવ કરતા હોય એને આ ખ્યાલ આવે, કારણ કે આ અનુભૂતિનો વિષય છે, આ કહેવાનો કે લખવાનો વિષય છે ને કે હું લખીને સમજાવું, કઈને સમજાવું. આને ફીલ કરવાનું, કારણ કે આ પ્રેમની વસ્તુ છે, અને પ્રેમ ફીલ કરવાનો હોય છે, એને કઈ લખીને કઈ થતો નથી, બરાબર. તો ભગવાન કહે છે કે ભાઈ નિરાકાર પાસા વાળાનું ગતિ બહુ કષ્ટપ્રદ છે, અને ગતિર દુઃખમ, એની જે ગતિ છે દુઃખમય થશે, કારણ કે આ આપણે પંચમહાભૂતનું શરીર જે લીધું છે ને, દેહ વદભીર વાપ્યથી, એમાં બહુ અઘરું છે નિરાકાર વાળું, કારણ કે નિરાકારની ઉપાસના અને ધ્યાન કરવું એ કળિયુગનો યુગ ધર્મ નથી, ભગવાન ના પાડે છે. એટલે આ તમે નિરાકાર વાળાની ગતિ જોઈ લીધી. હવે જે ભક્ત હોય એના માટે તો ભગવાન કે એને ચિંતા કરવાની જરૂર નથી. જેવો શ્લોક આપણને 8મા અધ્યાયમાં આપ્યો હતો ને, કયો શ્લોક હતો? નિત્ય યુક્તા ઉપાસતે તસ્યાહમ સુલભ પાર્થ. યાદ છે કોઈને? આખું યાદ કરો, 8મા અધ્યાયમાં આવે છે. અનન્ય ચેતા સતતમ નિત્ય યુક્તા ઉપાસતે. હા, મને થોડું યાદ. અનન્ય ચેતા સતતમ નિત્ય યુક્તા ઉપાસતે
તસ્યા અહમ સુલભ પાર્થ. પછી નિત્યયુક્તસ્ય યોગિન. નિત્યયુક્તસ્ય યોગિન. નિત્યયુક્તસ્ય યોગિન. બરાબર, મહત્વનો મુદ્દો એટલો હતો કે તસ્યાહમ સુલભ પાર્થ. આપણે જેટલું કામ ન હોય એટલું જલ્દી આપણને યાદ રહી જાય ને, કે તસ્યાહમ સુલભ પાર્થ. ભગવાન એમ કે છે કે હું બહુ ઇઝીલી મારા ભક્તોને મળી જાઉં છું. અહીંયા ભગવાન એ જ વસ્તુ કહે છે કે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત, કે મારા ભક્તોને ચિંતા નથી કરવાની. જે અનન્ય નેવ યોગે ન, કે જે મારી અનન્ય ભક્તિમાં મામ એટલે કે કૃષ્ણની જોડાયેલા છે, ઉપાસતે એની ઉપાસના કરે છે. બરાબર, કે જેનો સર્વાણી કર્માણી બધા કર્મ ભગવાન માટે છે. બરાબર, મય સંન્યસ્ય મત પરા, જે સંપૂર્ણપણે મારી સેવામાં, મત પરા મારામાં લાગેલો છે, મારી સેવામાં અવિચળ ભક્તિ છે, અનન્ય નેવ યોગી. તો ભગવાન કે તેસામ અહમ સમુદ્રતા, એને શું ચિંતા કરવાની જરૂર છે? મૃત્યુ સંસાર સાગરાત, મૃત્યુ સંસારને જે આ સાગર જે છે હું એનો પાર કરાવી દઈશ. એને એટલે ભગવાનના ભક્તોને ચિંતા કરવાની જરૂર નથી. સ્વયં ભગવાન આવે છે ભગવાનના ભક્તોને મૃત્યુ સંસાર સાગરને પાર કરવા માટે. અને ભગવાન પછી ભક્તિ અલગ અલગ પ્રકાર જે સ્ટેજ છે એ સમજાવે છે. અને આ શ્લોક જે છે બરાબર 8માંથી લઈને જે ચાલુ થાય છે એમાં ભગવાનની કરુણાનો ધોધ વહે છે. બરાબર ને, ઘણા બધા એમ કે ભાઈ બરાબર કૃષ્ણ ક્યાં કે છે ભક્તિ કરવી જોઈએ, અથવા ઘણા બધા એમ કે કૃષ્ણ ઈચ્છે છે કે આપણે ભગવત ધામ જાય કે ના જાય. તો એને ખરેખર આ જે શ્લોક છે ને એને બરાબર ધ્યાનપૂર્વક વાંચવા જોઈએ. કૃષ્ણ આપણને કહે છે 8મા શ્લોકની અંદર, મય્યેવ મન આધત્વ, મન મારામાં લગાડવાનું. તો ભક્તિ થઈ ને, મયી બુદ્ધિ નિવેશય, તારી બુદ્ધિને મારામાં ઇન્વેસ્ટ કરવાની. કૃષ્ણમાં બુદ્ધિને ઇન્વેસ્ટ કરી એટલે ભગવદ્ ગીતા વાંચવી, ભાગવતમ વાંચવું. બરાબર, અને મન ભગવાનમાં લગાડવું, ભગવાનના નામનું સતત માળા કરવી, જપ કરવું, ચિંતન કરવું, ભગવાનનું સ્મરણ કીર્તન કરવું. બરાબર, ભક્તિ કરવાની ભગવાન વાત કરે છે. પણ મન જેમાં લાગી જાય એને અનન્ય ભક્તિ કહેવાય. જો બહુ અઘરું છે. આપણે કહીએ ને કે તન મન ધન થી તમે લોકો દાન કરજો, ઓલા લોકો નો દાન કરવાની અપીલ કરતા હોય, કહેતા હોય ભાઈ તમે તન મન ધન થી દાન કરજો. એમાં ખાલી ધન થી જ થાય આપણાથી, બહુ તો તન થી થાય, થોડી થોડી દોડા દોડી કરી મૂકીએ આપણે, પણ મનથી ના થાય. કારણ કે મન હોય ને એ મન હંમેશા આપણા એકદમ હૃદયની જે નજીક હોય ને એના માટે જ છે. એ રિઝર્વડ વસ્તુ છે. આપણી પત્ની માટે હોય, આપણા બાળકો માટે હોય, માતા પિતા માટે હોય, અને બહુમાં બહુ તો ખાસ મિત્ર હોય એના માટે હોય. તમે એનું ચિંતન કરો, તમે એને યાદ કરો. મનમાં તમે બીજા કોઈને સ્થાન નથી આપી શકતા, તમારે જોવું જ જોઈ લો, બીજાને સ્થાન નહીં આપો. જેનું પ્રેમપૂર્વક ચિંતન કરશો એ તમારા નજીક ના હોય. જેથી કૃષ્ણ આપણા નજીક ના બની જશે ને, બરાબર, કે અમારા ઘરના સભ્ય છે, મારા વડીલ છે, મારા મિત્ર છે, મારા સખા છે, મારા પ્રિયતમ છે, મારા સ્વામી છે, મારા પિતાજી છે. જેવો જેનો ભાવ યથા મામ પ્રપદ્યન્તે, ભગવાન કહે છે જેવો જેનો ભાવ. એ ભાવ મુજબ જયારે કૃષ્ણ આપણા પોતાના થઈ જશે ને, તેથી આપણું મન આધસ્ત્વ, બુદ્ધિ નિવેશય આ બે થઈ જશે. અને ભગવાન કે આવું થાય અત ઉર્ધ્વન સંશય, કોઈ સંશય નથી કે મય્યેવ, મને પ્રાપ્ત કરી લઈશ તું, મતલબ ભગવત ધામ મળશે. તો આ તો ભક્તિ છે નરસિંહ મહેતા મીરાબાઈ ભક્ત બોડાણાની, શીલ પ્રભુપાદજીની, આપણા ગોસ્વામીઓની. બરાબર, હાયર લેવલ અનન્ય ભક્તિ, અન્ય કોઈની નહીં. અઘરું લાગે ને થોડુંક, એમ લાગે કૃષ્ણ આવું કેમ કહેતા હશે ભગવદ્ ગીતાની અંદર, અન્ય કોઈની નહીં, મારી જ ભક્તિ. હમણાં જ મને કોઈ કહેતું હતું તમારે કે ભગવદ્ ગીતામાં કે તમારા કૃષ્ણ તો એમ કે મારી જ ભક્તિ કરવાની, મારી જ પૂજા કરવાની. એવું થોડું હોય કે કૃષ્ણ એ કે તમારા કે ઘમંડી છે. એ કે કૃષ્ણ ઘમંડી, એમાં ઘમંડ છે નો, આપણા પિતાજી છે, આપણા બાપુજી છે, એ આપણને એમ કે ભાઈ હું તારો બાપ છું, એમાં ઘમંડ છે નો, એમાં ઘમંડ કહેવાય? બરાબર, ઘમંડ ના કહેવાય. આપને સાચું જ્ઞાન આપી રહ્યા છે. બાજુવાળા બાપુજી ના કહેવા જવાનું હોય ને, ગમે એટલું ધ્યાન રાખતા હોય તો કેવા જવાય? હે, કદાચ 5,000 રૂપિયા 10,000 રૂપિયા ઉછીના આપ્યા હોય, ક્યારેક મુશ્કેલીમાં ક્યારેક થોડીક હેલ્પ કરી હોય, થોડી ઘણી માનતા પૂરી કરી હોય આપણી, તેને બાપુજી કહેવા જાય આપણે? કહીએ આપણે કોઈ દિવસ નહીં? બાપુજી બાપુજી જ હોય આપણા. પિતા એ આપણા પિતા જ હોય, કે બાજુવાળાના પિતા થોડું કહેવાનું હોય, થોડી ઘણી આપણે હેલ્પ કરે, મદદ કરે, માનતા પૂરી કરે તો. બરાબર, તો એટલા માટે આપણને ભગવાન, જે આપણે ભ્રમિત થઈ ગયેલા જીવો છે ને, એટલા માટે કાન ખેંચીને કહે છે કે હું બાપ છું, આંખ ખોલો. બરાબર, મય્યેવ મને આધસો, મન મને આપી દો. બરાબર, તો હવે આ જયારે ના થાય, કોઈ એમ કે અનન્ય ભક્તિ તો નથી થતી. ભગવાન કે કાંઈ નહીં, અથ ચિત્તમ સમાધાતુ ન શકનોસી. ભગવાન કે શક્ય નથી થતું. ચિત્તમ, તારું ચિત્ત મારામાં, મયી સ્થિરમ,
શબ્દ જો બહુ સરળ છે, આમ તો સંસ્કૃત બહુ એટલું સ્વીટ છે ને કે એક શબ્દ એક એક છૂટા પાડતા જાય ને વાંચતા જાય ને તો આપણને એમ થાય કે ના ના એકદમ પરફેક્ટ પ્રભુપાદે એટલું સુંદર ટ્રાન્સલેશન કર્યું છે કે કોઈ ડાયવર્ઝન નહીં, કોઈ ડાયવર્ઝન નહીં, કોઈ પોતાના વિચારો પ્રભુપાદે આપવાની કોશિશ નથી કરી. થોડુંક એ સંસ્કૃત જે લોકો ભણ્યા હોય, બરાબર, અમારું સૌભાગ્ય છે કે અમારે એકચ્યુઅલી સંસ્કૃત મેઇન સબ્જેક્ટ તરીકે ભણવામાં આવતું, એઝ અ ગ્રેજ્યુએશનમાં મેઇન સબ્જેક્ટ તરીકે સંસ્કૃત આવતું અને વ્યાકરણ આવતું સંસ્કૃતનું, બરાબર. તો થોડું એમે થોડું સમજવું સરળ પડે છે. જે લોકોએ આમાં BA કર્યું હોય સંસ્કૃતમાં, ગ્રેજ્યુએશન કર્યું, એને તો બહુ ઇઝીલી સમજાઈ શકે. જો થોડીક ભક્તિ કરી લે, થોડીક શરણાગતિ પ્રાપ્ત કરે, બહુ ઇઝી છે. અથ ચિત્તમ ચિત્ત સમાધાતું ન શકનોસી, નથી થતું મયી સ્થિરમ, મારામાં સ્થિર નથી થતું, અભ્યાસ યોગેન, ભગવાન કે કામ કરો અભ્યાસ યોગેન, બરાબર. આ તું કરીશ તો મામી, બરાબર, મામ મને, મામ ઈચ્છા મને પ્રાપ્ત કરવાની ઈચ્છાને આપતું ધનંજય તું પ્રાપ્ત કરી લઈશ. સરળ છે ને? અભ્યાસ યોગ એના અભ્યાસ યોગ કોણ આપે આપણને? કોણ આપણને શીખડાવશે? આ ભક્તિ યોગનો અભ્યાસ, વિધિ વિધાનોનું પાલન. અભ્યાસ યોગ એટલે સિલેબસ. સિમ્પલ ભાષામાં તમને કહું, આપણે અભ્યાસક્રમ નથી આવતો, આપણા બાળકો સ્કૂલમાં ભણે તો આપણને એક અભ્યાસક્રમ આપે, 8માનો અભ્યાસક્રમ આટલો અને આમાંથી પેપર નીકળશે. કોણ નક્કી કરે એ પેપર નો અભ્યાસક્રમ? આટલા ચેપ્ટર કોણ? ગવર્મેન્ટ નક્કી કરે ને, બોર્ડ નક્કી કરે. તમે જે બોર્ડમાં તમારા બાળકને એજ્યુકેશન આપ્યું હોય, CBSE હોય કે ગુજરાત બોર્ડ હોય, ICSE હોય, બરાબર, એ નક્કી કરશે. એમ તમે જે બોર્ડ, આપણા 4 બોર્ડ છે, બ્રહ્મ, શ્રી, રુદ્ર અને કુમાર. આ 4 ઓથેન્ટિક યુનિવર્સિટીના 4 બોર્ડ છે. હવે આ એ બોર્ડ નક્કી કરશે કે આ અભ્યાસ યોગ એટલે કે આ અભ્યાસક્રમ કયો તમને આપવાનો છે. તો આપણા બોર્ડની અંદર આપણા આચાર્ય પ્રભુપાદ છે, આપણા પ્રોફેસર પ્રભુપાદ છે, અને એ પ્રભુપાદે આપણને આપણો અભ્યાસક્રમ આપ્યો છે. 16 માળા કરવી, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, 4 નિયમોનું પાલન કરવું, બરાબર. આપણા મોર્નિંગ પ્રોગ્રામ, આપણા ઇવનિંગ પ્રોગ્રામ, આપણા ઉત્સવો, આ બધો અભ્યાસક્રમ કોણ આપે આપણને? પ્રભુપાદ. એટલે આપણી જે ભક્તિ છે બીજા નંબરમાં આવે. કઈ આવે? સાધના ભક્તિ. આપણે જે કરીએ છીએ ને સાધના ભક્તિ. સાધના ભક્તિના 2 પ્રકાર હોય, વૈધિક સાધના ભક્તિ અને રાગાનુગા સાધના ભક્તિ. અત્યારે આપણે જે પરણે ધક્કા ગાડી જે ચાલે ને એનો વૈધિક સાધના ભક્તિ કહેવાય. પ્રભુજી કહે એટલે જવું પડે. પ્રભુજીએ ગઈકાલે કીધું હતું કે ભાઈ ગૌર પૂર્ણિમામાં મંગલા આરતીમાં આવજો, તો ઘણા બધા વિરલાઓ આજ આવ્યા હતા, આગળ ગુજરાતી લખીને. જનરલી રોજ ના આવતા હોય પણ આજ આવ્યા હતા. ખરેખર મને ખૂબ આનંદ થયો કે એટલી તમે આજ આવ્યા, બરાબર. આ વૈધિક ભક્તિ છે કે ભાઈ આપણને કોઈ કહે છે અને આપણે કરીએ છીએ. હજી આપણે પ્રેમ નથી એટલો બધો, બરાબર, આપણે એટલો ભાવ નથી. તેથી પ્રેમ થઈ જશે ને તેથી આપણને ઉઠાડવાની જરૂર નહીં પડે, બરાબર. તેથી આપણે મંગલા આરતીમાં જવું છે ને એના માટે ઉઠવા માટે એના 5 એલાર્મની જરૂર નહીં પડે, ધક્કા ગાડીની જરૂર નહીં પડે. તેથી એને મેળે મેળે થશે રાગાનુગા ભક્તિ. એના ઉપર પ્રેમ ભક્તિ, ભાવ ભક્તિ આવે. આપણી સાધના ભક્તિ. હવે કોઈ એમ કે ભાઈ હું કોઈ અભ્યાસક્રમને શું કામ ફોલો કરું, હું કોઈ બોર્ડ, કોઈ ગુરુ પાસે શું કામ જાઉં, મારાથી તો શરણાગતિ ને એવું ના થાય. તો ભગવાન તો એક કામ કરતો, ભક્તિ યોગમાં તો તારી એન્ટ્રી નહીં થઈ શકે. ભક્તિ યોગમાં ભગવાને 2 ઓપ્શન આપ્યા આપણને ઉપર, અનન્ય ભક્તિ, સાધના ભક્તિ. કોઈ એમ કે ભાઈ હું એ નહીં કરું, ભાઈ મને હું કોઈ ગુરુને ના માનું. ભગવાન કે કામ કર, કઈ વાંધો નહીં ભાઈ, તું આ અભ્યાસ છે અસમર્થ હોશી કે તું આ જે સિલેબસ જે તારા ગુરુ મહારાજ આપે એને ફોલો કરવા માટે તું નથી બંધાતો ને તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, ચાલ ને, મારે તો તને લઈ જાવો છે. કારણ કે દીકરો તું મારો છો, બરાબર, ભલે તું ભટકેલો છો, છોરું કછોરું થાય, માવતર કમાવતર નો થાય, કૃષ્ણ કહે છે, બરાબર. મારે તો તને લઈ જાવો છે ગમે એમ કરીને. તું અહીંથી બહાર નીકળ. હું તને કહું છું આ દુખાલય એમ છે, તું અહીં ખૂબ દુઃખી થઈશ, હેરાન થઈશ મારા વગર, બરાબર. કારણ કે શક્તિ છે, શક્તિમાન સાથે રહીએ હંમેશા તો જ સુખી રહીએ. આપણે ભગવાનની શક્તિ છે, જીવ શક્તિ, પરાશક્તિ છે, બરાબર. પરાશક્તિ જુદી પડીને કોઈ દી સુખી નથી થઈ શકતી, બીજા હેરાન કરે ઉલટાના, બરાબર. તો મત કર્મો, એવી રીતના ઓલું પ્રેસિડેન્ટ વાળું એક એક્ઝામ્પલ તમને આપ્યું હતું, ખબર છે ને? પ્રેસિડેન્ટની સાથે એનો દીકરો રહેતો હોય ને તો એ પ્રેસિડેન્ટની કારમાં હોય ને, બરાબર, તો કોઈની મજાલ નથી આ દેશની અંદર કે કારને કોઈ રોકી શકે કે ઊભી રાખી શકે કે એનું ચલાન ફાડી શકે. કોઈની મજાલ નથી. કોઈ પોલીસ ઓફિસર, IAS IPS કદાચ ગમે તે કક્ષાનો અધિકારી હોય, પ્રેસિડેન્ટ, બરાબર, પ્રાઇમ મિનિસ્ટરની ગાડી રોકી અને એને પનિશ નથી કરી શકતો, કારણ કે એના કાયદા આખા જુદા છે. તમે જોયું હશે ને, પ્રેસિડેન્ટની કારમાં નંબર પ્લેટ ન હોય, ખબર તમને? સિક્રેટ હોય છે એની કાર આખી. આપણા જેવા જે ફલાણા ઢીકણા નંબર ના હોય.
આખું જુદું હોય છે. બરાબર. હવે એ પ્રેસિડેન્ટ નો દીકરો એની સાથે રહેતો હોય તેને આ બધી જ સુવિધાઓ મળે, પણ એની બાજીને ભાગ, હું તમને નથી માનતો, તમે તમારી જગ્યાએ હું તમારી જગ્યાએ, જુદો રહેવા વહી જાય અને બાપને બાપ તરીકે ના સ્વીકારે, પછી એની ગાડી લઈને નીકળે જોઈએ રોડ ઉપર. બરાબર. બધા જ જનરલ કાયદાઓ એના ઉપર લાગુ પડશે, બધા જ એને હેરાન કરવા માટે. એમ આપણે આપણા પ્રેસિડેન્ટ આપણા બાપા સાથે હોય તો આપણે કોઈ ચિંતા નથી. છૂટા પડ્યા છીએ એટલે માયાદેવીનો લાફા રોજ ખાઈએ છીએ, છતાંય કોઈ પૂછે કેમ છો ત્યારે આપણે કહીએ છીએ મજામાં છીએ. ખરેખર અંદરથી જ ખબર હોય કેટલા મજામાં છીએ. બરાબર. તો આ વિધિ વિધાનો અભ્યાસક્રમનું પાલન ના કરી શકે. ભગવાન કે મત કર્મ, એક કામ કર, મારા માટે કર્મ કરીશ, તને જે આવડતું હોય. બરાબર. અહીં ઘણા બધા એવા છે એને બરાબર કઈ કઈ એક્સપર્ટીસ છે. બરાબર. હમણાં પોસ્ટર બનાવવાની સેવા હતી તો પૂછતા હતા, તો અમારા કિરણ પ્રભુ કે ભાઈ મને થોડું થોડું આવડે છે, મને સેવા આપો. બરાબર. તો તરત કિરણ પ્રભુએ સેવા લઈ લીધી, ભાઈ હું પોસ્ટર કે હું બનાવી દઈશ. બરાબર. અહીંયા અમારા કલ્પતરુ પ્રભુ હમણાં નવા નવા અમારા દીક્ષિત બરાબર મોસ્ટ કહેવાય ને કે સૌભાગ્યશાળી જીવ કહી શકાય. માયાપુરમાં જઈને ગુરુ મહારાજની સામે બેસીને હમણાં એમની દીક્ષા થઈ. બરાબર. અને એકલા, બરાબર, આપણા ગુજરાતીનો ગૌરવ કહી શકો, એકમાત્ર ગુજરાતી કે જેમને હિજોળીને જયપતાકા સ્વામીજી મહારાજની હમણાં દીક્ષા મળી. એક્સપર્ટીસ છે, ઘણું બધું એને આવડે છે. ઘણી સેવા હતી. પાંચ પ્રભુ કીધું સેવા કરશો તો કે હા હા હું લાવો, હું કરી નાખીશ, હું ફિલ્ટર કરી નાખીશ. શું કરવાનું છે? એક બે નામ લઉં છું, બાકી માનસી માતાજી, સુરત, ઓલમોસ્ટ આપણા ગુજરાતી બધા, ઓલમોસ્ટ. મને ખૂબ જાણીને આનંદ થાય અને ગર્વ થાય કે આપણા ગુજરાતીઓ બધા સેવામાં અગ્રેસર હોય છે. યાત્રામાં હોય તો ભલે, ક્લાસમાં હોય તો ભલે, કોઈને પણ કઈ પણ સેવા આપો. ઇવન આપણે 1 to 1 મળ્યા પણ નથી. ઘણા બધા એવા છે, અલ્પેશ કલોત્રા પ્રભુ છે કે જેને અમે કોઈ દી 1 to 1 મળ્યા પણ નથી. ઘણા બધા છે. બરાબર. એ લોકો પણ આખું એનું ગ્રુપ છે. બરાબર. અલ્પેશ રાજેગુરુ પ્રભુ, મહેશ કહેવાય કે રાઠોડ પ્રભુ, ઘણા બધા, અને બધા ખૂબ ઉત્સાહિત ભગવાન માટેનું કર્મ લાવો. બરાબર. મત કર્મ, કારણ કે આપણાથી હજી સાધના ભક્તિ એટલી ના થતી હોય, એટલી મત કર્મમાં લાગી જાય. જે આવડતું હોય ભગવાન કે આવું તું કરીશ ને, મદ અર્થમ, મારા માટે કર્માણી, કર્મ કરીશ ને તોય ધીમે ધીમે સિદ્ધિમાં એ સિદ્ધિ પ્રાપ્ત કરીશ. કઈ આગળ વાળી સાધના ભક્તિ, અને ત્યાંથી પાછી આગળ પ્રેમ ભક્તિ, ભાવ ભક્તિ. બરાબર. નીચલો રસ્તો છે એકચ્યુઅલી ભગવાન માટે કર્મ કરવું. ભગવાન એમ કે છે કે અનન્ય ભક્તિ કરો, સીધા ઉપર આવી જાવ. ઓકે. હવે કોઈ એમ કે ના ના ભગવાન તમારા માટે હું શું કામ કર્મ કરું, હું મારામાંથી નવરો નથી થતો, તમારા માટે કરવાનો મારી પાસે ક્યાં ટાઈમ હોય, મારી જોબ ને બિઝનેસ ને. ભગવાન કે કામ કર ભાઈ, તું મારી આ ભાવનામાં શક્ય નથી તારા માટે, મારા માટે કામ કરવું હોય. બરાબર. તો ભગવાન કામ કરે, શર્મ કર્મ ફલ ત્યાગમ, તું જે કરતો હોય કર. બરાબર. પણ એની સાથે જે ફળની તારી જે ભાવના રહે ને એને એટલીસ્ટ છોડી દે. તું જે કર, તારું કામ કર, કઈ વાંધો નહીં, જોબ કર, બિઝનેસ કર, મને નહીં આપતો. બરાબર. એમાંથી પૈસા વધે, તને ઈચ્છા પડે કઈ દાન કર, પુણ્ય કર, ગૌ માતા માટે કઈક કર, બ્રાહ્મણો માટે, વૈષ્ણવો માટે, વોટ એવર, થોડું થોડું કર, કઈ વાંધો નથી. મારા માટે ના કરતો, ચલ તને એમ લાગે મંદિરે આવીને સેવા નથી કરવી, હું થોડું કરું ભાઈ, કઈ વાંધો નહીં. ભગવાન કે મારા માટે નહીં કરતો, બસ ફળનો ત્યાગ કરી દે ને. કારણ કે એકચ્યુઅલી કોઈ પણ કર્મ પાછળનું જે ફળ જે આકર્ષણ જે છે ને આપણું, એ આપણે ભ્રમિત કરી દે છે, અને એ જ આપણને સુખ અને દુઃખમાં ડૂબાડે છે હંમેશા. અને જ્યાં સુધી આપણે સુખ અને દુઃખના દ્વૈતમાં ફસેલા છીએ ને, ત્યાં સુધી આપણું મન શાંત નથી થવાનું. જ્યાં સુધી આપણું મન શાંત નહીં હોય ને, ત્યાં સુધી આપણે ફિલોસોફી નહીં સમજી શકીએ. બરાબર. એકચ્યુઅલી ભગવાન આપણે ટ્રીક અજમાવે છે આપણા ઉપર, કે ભગવાનને ખબર છે કે ફળનો ત્યાગ કરશે અને એવી રીતના જો કોઈ કર્મ કરતા શીખી જાય તો ઓટોમેટિક એનું મન શાંત થઈ જશે. ઓટોમેટિક તમોગુણ રજોગુણમાંથી ઉપર ઉઠશે, સત્વગુણ સુધી પહોંચશે. સત્વગુણમાં વ્યક્તિ આવે ને ભગવદ ગીતા આપો, તરત સમજાઈ જશે અને તરત એ વ્યક્તિ અનન્ય ભક્તિ તરફ આગળ આવી જશે. બરાબર. ભગવાન આપણને લઈ જવા માંગે જ છે. કહેવાનો મારો મતલબ છે કે ભગવાન આપણને લઈ જવા માંગે છે. જો ભક્તિ યોગમાં આપણે ના ચાલ્યા, ભગવાન નીચે ઉતરીને કર્મયોગમાં આવી ગયા, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ. ભગવાન હવે આપણે એમ કહીએ કે ભગવાન કે છે કે ભાઈ આપણે ન થાય, ભગવાન હું મારા કર્મમાં બિઝી છું ને ફળ પ્રત્યેની આસક્તિ કે મારાથી બહુ છૂટતી નથી અત્યારે, તો હું કાંઈ પણ કર્મ કરું તો મારો ઇન્ટરનલ ભાવ એવો રહે જ છે ભાઈ હું કરું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, ચાલ ને એ ના થાય, એક કામ કર, જ્ઞાન પ્રાપ્ત કરતું. ભગવદ ગીતા થોડો સમય મળે ને, ભગવદ ગીતા વાંચ, લેવલ 1 નો ક્લાસ કર, લેવલ 2 નો ક્લાસ કર. બરાબર. જ્ઞાનમ અભ્યાસાત, બરાબર, જ્ઞાન પ્રાપ્ત કર, અભ્યાસ કર. અને ભગવાન કે એક કામ કર,
જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. થોડુંક મેડિટેશન કરવાની કોશિશ કર સવારે ઉઠીને, થોડું ધ્યાન મેડિટેશન, બરાબર. પણ મેડિટેશન છે આ યુગનો ધર્મ છે નહીં. એટલે ભગવાન છેલ્લે એમ કે જે કામ કરે ધ્યાનથી કર્મ ફળ વધારે શ્રેષ્ઠ છે. કારણ કે લોકો મેડિટેટ નહીં કરી શકે, ભગવાનને ખબર છે. રસ્તો સારો છે ભગવાન માટે મેડિટેટ કરવું, ભગવાનને યાદ કરવું, પણ એ રસ્તો એટલો ઈઝી નથી. એના કરતા જે કર્મ કરીને ફળનો ત્યાગ કરી શ્રેષ્ઠ છે. શ્રેષ્ઠ એટલે સર્વશ્રેષ્ઠ નથી. તમે સમજો આ શ્લોકની અંદર ઘણા બધા શ્લોકને ઊંધી રીતે રે જોયું. ભગવાને કીધું કર્મનો ફળનો ત્યાગ કરવો શ્રેષ્ઠ છે, મતલબ ખાલી કર્મ કરવાની વાત છે. અરે નહીં, આ ઉતરતા ક્રમમાં આવ્યું. અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, જ્ઞાન માર્ગ, ધ્યાન માર્ગ, આ ઉતરતા ક્રમમાં આવ્યું. અને ઉતરતા ક્રમમાં જે છેલ્લા બે ક્રમ છે જ્ઞાન અને એમાં એમ કે છે ભગવાન કે કામ કરને ભાઈ, તું કર્મનો ત્યાગ વાળું શ્રેષ્ઠ છે, જ્ઞાન ધ્યાન વાળું તું અત્યારે છોડી દે, બરાબર. કારણ કે એનાથી મનની શાંતિ મળશે. ભગવાન કે છે ને મનની શાંતિ મળશે તો વ્યક્તિ ભગવાનને ઇઝીલી પ્રાપ્ત કરી શકે. તો આપણને અત્યાર સુધી જે સાંભળ્યું હતું કે આપણને એમ થાય કે જ્ઞાની હોય ને એ બહુ બુદ્ધિશાળી ને તો ભગવાનને બહુ પ્રિય હોય, બરાબર. કોઈ વેદો વાંચી લે, ઘણા બધા વેદોના શ્લોકો પોપટની જેમ બોલતા હોય ને, આપણા કરતા જાજા શ્લોક આવડતા હોય. ઘણી વાર આપણે એની સામે ફાઇટ પણ ના આપી શકીએ, શાસ્ત્રાર્થ ના આપી શકીએ, એટલું પ્રકાંડ કહેવાય જ્ઞાનની હોય. તો આપણને એમ થાય કે સર્વશ્રેષ્ઠ હશે. તો હવે આ જે ક્રમ અત્યારે ભણ્યા આપણે 8મા શ્લોકથી, એમાં એ સૌથી નીચે છે, તળિયે છે જ્ઞાની, બરાબર. આપણને એમ થાય કે હિમાલયમાં જો કોઈ ધ્યાન કરે, એક પગે ઉભો રહી જાય, મેડિટેશન કરે, તો એ તો શ્રેષ્ઠ હશે ને. ભગવાને એને 5મા ક્રમ ઉપર મૂકી દીધો છે. એના કરતા તો ભગવાને સકામ કર્મને ઉપર રાખ્યો. તમે જોવો તો ખરી. એટલે આના ઉપરથી ખબર પડે કે જ્ઞાન અને ધ્યાન કયા લેવલ ઉપર આવે છે ભગવાનની દ્રષ્ટિએ. ઇઝ ઇટ ક્લિયર? તો આ ભગવાન આપણા ઉપર કરુણા વરસાવે છે 8 થી લઈ અને 12 શ્લોક સુધી તમે જોવો. અને હવે 13મા શ્લોક થી લઈ અને 20મા શ્લોક સુધી ભગવાન એને કેવો ભક્ત ગમે છે એની ચર્ચા કરે છે. ખૂબ સુંદર શ્લોકો છે. ભગવાન કહે છે મારો ભક્ત દયાળુ મિત્ર છે બધાનો, પોતાનું કોઈ દી સ્વામી ના માને. આપણે હંમેશા આપણને સ્વામી માનીએ છીએ, મારું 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 મારું, બરાબર. સુખ દુઃખમાં સમાન રહીએ. આપણું એવું નથી. આપણે તો સુખની અંદર પાર્ટી, ચીલ, બરાબર. ને દુઃખ પડે તો જીવવા જેવું નથી ભાઈ, હેરાન થઈ ગયા, જીવવા જેવો સમય નથી, બરાબર. તરત, બરાબર ને. તો જે ભક્ત જનરલી એવું ના કરે. બાકી લોકો તરત થોડીક મુશ્કેલીમાં સુસાઇડ તરફ વળી જાય છે તરત, બરાબર ને. તો ભગવાનનો ભક્ત સુખ દુઃખમાં સમાન હોય, સહિષ્ણુ હોય, સહન કરી જાણે છે, સંતુષ્ટ હોય, મળે એનાથી સંતુષ્ટ હોય, બરાબર. આપણે મળે એમાંથી સંતુષ્ટ નથી. આપણે તો રૂમની ચોઈસ જોતી હોય છે, મને આ રૂમ મળવો જોઈએ, એસી મળવું જોઈએ, એની અંદર ગીઝર ચાલુ હોવું જોઈએ, બરાબર ને. બસ મારી એસી બસ હોવી જોઈએ યાત્રામાં જાય તો, બરાબર. એટલે જે આપણે ભગવાનને પ્રિય એવા ગુણો આપણે કેળવી નથી શક્યા, બરાબર. મારે તો આ રૂમ પાર્ટનર જોઈએ ને આ જોઈએ તો જ થાય. જયારે ભગવાન એમ કે છે મારો ભક્ત કેવો હોય, સદા સંતુષ્ટ, ગમે તે જગ્યા હોય. ભગવાનનું ધામ મળે જ મોટી વાત છે ને. સદા સંતુષ્ટ, આત્મસંયમી હોય, નિશ્ચયપૂર્વક મારામાં મન અને બુદ્ધિ સ્થિર કરીને આવો ભક્ત મને બહુ પ્રિય છે. આગળ ભગવાન કહે છે કોઈને કષ્ટ ના આપે, બરાબર. કારણ કે જેવી રીતના નામ અપરાધ છે, જેવી રીતના ધામ અપરાધ છે, એવી રીતના જીવ અપરાધ પણ છે. એટલે ઇવન કોઈની નિંદા કરવી ને કોઈની ટીકા કરવી ને એ જીવ અપરાધમાં આવે છે. કોઈને કષ્ટ આપીએ, ભલે સામેવાળી વ્યક્તિને ખબર હોય ના ખબર હોય, ખબર હોય અને કોઈને ઇવન મેન્ટલી તમે ડિપ્રેસ કરી દો, બરાબર. ભક્ત હોય અભક્ત હોય વોટેવર, હું આ વાત નથી કરતો કે ભક્ત હોય એની નિંદા ટીકા, ઇવન અભક્ત હોય એની આપણે નિંદા ટીકા કરીએ છીએ અને એની જયારે માનસિક સ્થિતિને તમે બગાડો છો, કષ્ટ આપો છો, તો જીવ અપરાધમાં આવે છે. જેવી રીતના નામ અપરાધ છે એવી રીતના જીવ અપરાધ છે. અન્ય કોઈના સુખના કારણે, બિલકુલ દુઃખના કારણે કે સુખના કારણે અસ્વસ્થ ના થાય, કોઈને કષ્ટ ના આપે, સુખ દુઃખમાં, ભય ચિંતામાં સ્ટેબલ. ચિત્રકેતુ મહારાજની કથા છે, લાસ્ટ ટાઈમ આપણે લીધી હતી. ચિત્રકેતુ મહારાજ છે એ એકચ્યુઅલી શિવજી પાર્વતીને જોવે છે ને હસે છે, બરાબર. ને પાર્વતી માતા શ્રાપ આપે છે અને એ આગળ જતા વૃત્તાસુર નામનો અસુર બની જાય છે. ત્યારે શિવજી છે એ કહે છે, બરાબર, માતા પાર્વતીને, કાં તો ઠીક છે કે વિષ્ણુનો ભક્ત હતો એટલા માટે એ તને દંડવત કરીને જતો રહ્યો, તારો શ્રાપ સ્વીકાર લીધો, બાકી મારો ભક્ત હોત ને તો એ અત્યારે સામે ત્રિશુલ કાઢીને સામે અત્યારે તારી સામે યુદ્ધ કરે. શિવજીના ભક્તો એવા જ હતા ને, બરાબર. શિવજી પાસે જ વરદાન પ્રાપ્ત કરે અને શિવજીનો નાશ કરવા માટે પાછળ દોડે. જોયું છે ને તમે લોકો ભસ્માસુર ને આ બધા. શિવજી એટલા માટે શિવજી કહે છે માતા પાર્વતીને, આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ તસ્માત પરતરમ દેવી, હે દેવી
આરાધનાનામ સર્વેસમ વિષ્ણુ આરાધના, ભગવાન વિષ્ણુ ભગવાન કૃષ્ણ રામની આરાધના સર્વોચ્ચ છે. પણ એના કરતા હું તને કહું, તસ્માત પરતરમ દેવી તદિયાનામ સમર્ચનમ. તદિયાનામ, તદીય એટલે ભગવાન સાથે જે કઈ જોડાયેલું હોય ને એને તદીય કહેવાય. બરાબર, ગુરુ છે એ તદીય છે, આચાર્ય છે તદીય છે. તદીય એટલે જોડાયેલું, ભગવાન સાથે જે કઈ જોડાયેલું તદીય કહેવાય. એટલે શિવજી પોતે કે છે તસ્માત પરતરમ દેવી તદિયાનામ સમર્ચનમ, કે એનાથી પણ કોઈ શ્રેષ્ઠ હોય તો એ મને વૈષ્ણવો બહુ પ્રિય છે. એટલા માટે શિવજીને વૈષ્ણવ બહુ પ્રિય છે, કારણ કે શિવજી પોતે પરમ વૈષ્ણવ છે. વૈષ્ણવાનામ યથા સંભો. બરાબર. તો ભગવાનના આવા ગુણો ગમે છે જે ફક્ત પ્રવૃત્તિના સામાન્ય ઘટનાક્રમ ઉપર અવલંબિત નથી. સવારથી લઈને રાત સુધી એક ને એક કામ, બરાબર, સવારે 8 વાગે જ્ઞાન, રાત્રે 8 વાગે 12 કલાક સુધી નોકરી, પૈસા પૈસા પૈસા. ભગવાન કે મારો ભક્ત આવો નથી. બરાબર, મારો ભક્ત પવિત્ર છે, એક્સપર્ટ, નિપુણ છે, એને કોઈ ચિંતા નથી, બધા દુઃખોથી મુક્ત, કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો. એ કરે છે બસ મને સેન્ટરમાં રાખીને કરું. એ કોઈ દી હર્ષ પામતો નથી, એને શોક નથી, પશ્ચાતાપ, એવું કોઈ કામ જ નથી કરતો ને એને પશ્ચાતાપ કરવો પડે. બરાબર, કશું ઈચ્છતો નથી, શુભ હોય અશુભ હોય કાંઈ પણ, બધી પરિસ્થિતિમાં સ્ટેબલ, કોઈની નિંદા નથી કરતો ને. પ્રહલાદ મહારાજ, આપણે ગઈકાલે જ હોલિકા દહન હતું ને, આપણે કઈ તમે યાદ કર્યા હશે પ્રહલાદ મહારાજને ગઈકાલે. ઘણું બધું શીખવું જોઈએ આપણે. ભગવાનના મહાન ભક્ત છે. બરાબર ને. વિચાર કરો કે એના પિતાજી એને મારી નાખવા માટે એક પણ યોજના બાકી નહોતી રાખી ને, છતાં પણ એ ભગવાનને કહે છે કે ભગવાન મારા પિતાજીનો ઉદ્ધાર થાય એવું તો કંઈક કરજો. બરાબર, ત્યારે ભગવાન ખૂબ ખુશ થાય છે. હે પ્રહલાદ, તું ચિંતા ના કરીશ. બરાબર, જે તારા જેવો પુત્ર જે પેઢીમાં, બરાબર, જે વંશની અંદર પ્રગટ થાય ને, ભગવાન કે ની 21 પેઢી આગળની, 21 પેઢી પાછળની, 21 પેઢી મામા પક્ષની, ત્યાં આગળ પાછળની પેઢીઓને ઉતારી દઉં છું. બધી બાજુની 21 પેઢીઓ ભગવાન કે તરી જાય છે. એટલા માટે જયારે બાણાસુર, બરાબર, ભગવાનની સામે પડે છે ને, ઉષા અને અનુરુદ્ધ ભગવાનનું લગ્ન માટે, કે બાણાસુરની દીકરી ઉષા અને લગ્ન માટે, ત્યારે જયારે ભગવાન કૃષ્ણ અને શિવજી વચ્ચેનું યુદ્ધ થાય છે, બરાબર, તો કૃષ્ણ બાણાસુરને મારી નથી નાખતા. શિવજી વચ્ચે કે છે, શિવજી ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ મેં વચન આપ્યું છે બાણાસુરને, બરાબર, કે એની મુશ્કેલીમાં હું સાથ આપીશ. શિવજીએ વચન આપ્યું હતું, પણ ભગવાને એના 1000 હાથમાંથી 4 જ હાથ રહેવા દીધા, બધા હાથ કાપી નાખ્યા. તો શિવજીને એમ થાય કે ભગવાન મારી નાખશે સુદર્શનથી. ત્યારે ભગવાન કહે છે ના, હું મારી નહીં નાખું, કારણ કે મેં પ્રહલાદ મહારાજને વચન આપેલું છે કે એની પેઢીમાં હું કોઈનો વધ નહીં કરું. એટલા માટે કે બાણાસુરનો વધ નહીં કરું, તો વધ નહોતો કર્યો. ભગવાન પ્રોમિસ નિભાવે છે. બરાબર, આ એ પ્રહલાદ મહારાજ છે. બરાબર, જે શત્રુઓ મિત્ર પ્રતિ સમાન હોય, માન અપમાન, ઠંડી ગરમી, સુખ દુઃખ, કીર્તિ અપકીર્તિ, બધામાં સંભાવ, દુસંગથી અળગો. આ બહુ મહત્વની વસ્તુ છે. કોની સાથે સંગ કરવો, કોની સાથે રિલેશનશિપ રાખવા. ભક્તોએ પણ ખૂબ ધ્યાનપૂર્વક આ જે દુસંગથી સંગ વિવર્જિતા, એના ઉપર ધ્યાન રાખવું. બરાબર, હંમેશા જે કઈ મત અને પદ, આપણો જે કઈ સંપ્રદાય છે, સંપ્રદાયની અંદર જે બેસ્ટ એક્ઝામ્પલ હોય ને એને ફોલો કરવું. જો ભક્તોમાં બધી પ્રકારના ભક્તો હોય, એવું નહીં તિલક કરી લઈએ એટલે કઈ પરમ ભક્ત ને શુદ્ધ ભક્ત બની જાય. આપણે ધોતી કુર્તો પહેરી લેવાથી કઈ ભક્ત બની જાય નહીં. ઇન્ટરનલ ચેતના શું છે. એટલે યાત્રામાં તમે જાઓ તોય ધ્યાન રાખવું પડે કે આપણે કન્ટિન્યુઅસ કોનો સંગ કરવાનો છે, અને સંગથી આપણે પ્રભાવિત નહીં થવાનું, આપણે એને પ્રભાવિત કરવાના આપણી ભક્તિથી. ભૌતિક જગતમાં તો ધ્યાન રાખવાનું જ છે કે જે અભક્તો છે એની સાથે બહુ ચર્ચામાં કે એની સાથે ટાઈમ વેસ્ટ નથી કરવાનો, પણ યાત્રામાં જોવું પડે. વૈષ્ણવના ઘણા બધા પ્રકાર હોય, 3 પ્રકારના, બરાબર, ભક્તોની વાત શીલા રૂપ ગોસ્વામીજી ભક્તિ રસામૃત સિંધુમાં કરે છે. તમે લોકો આગળ આવશો ડિટેલમાં જોજો, એમાં લખ્યું છે કોનો સંગ કરવાનો, કોનો નહીં કરવાનો, કોને પ્રણામ કરવાના, બરાબર, આ લખ્યું છે. તો એ ધ્યાન રાખવું જોઈએ. નહીતર આપણે ઘણીવાર આપણી ભક્તિનું પતન કરીને આવીએ, ઉલટાનું. આ દુસંગ, બરાબર, સદા મૌન ધારણ કરવું. મૌન એટલે ફાલતુ વાત નહીં કરવાની કૃષ્ણ સિવાય, બરાબર. તો નિવાસ માટે ઘરની પણ પરવા નથી કરતો, જે મળે એમાં સંતોષ હોય. જ્ઞાનમાં દ્રઢ ભક્તિમાં સંલગ્ન આવા મનુષ્ય બહુ ગમે છે. છેલ્લા શ્લોકની અંદર એકચ્યુઅલી અહીંયા જે કથા છે, અમરીશ મહારાજની કથા છે, તમને લોકોને ખ્યાલ છે, દુર્વાસા મુનિ આવે છે અને કહેવાય કે યોગી ભાન ભૂલે છે. ભગવાનનું સુદર્શન ચક્ર એના ભક્તની રક્ષા કરવા માટે દુર્વાસાની પાછળ પડે છે, અને દુર્વાસા મુનિ બ્રહ્માજી પાસે, શિવજી પાસે, બધા પાસે જાય છે, કોઈ બચાવી શકતું નથી. છેલ્લા વિષ્ણુ પાસે જાય છે. ભગવાન કે નહીં નહીં નહીં, હું પણ નહીં, તું જેની અપરાધ કર્યો છે એની પાસે ક્ષમા માંગો. અમરીશ મહારાજ પાસે જાય છે, ક્ષમા માંગે ત્યારે બચે. બરાબર,
અને છેલ્લો શ્લોક કે આ ભક્તિ યોગ ને અવિનાશી પંથનું અનુસરણ જે કોઈ કરે મને પોતાનું સર્વોપરી ધ્યેય માને. આ ભક્તિ યોગ અવિનાશી છે. ફરીથી ભગવાને યાદ દેવડાવ્યું કે એક વખત કોઈ ભક્તિ કરે કોઈ દિવસ વિનાશ નથી થતો. હંમેશા એને ફરીથી નેક્સ્ટ બર્થ, જો આ વખતે પૂરી ના થઈ નેક્સ્ટ બર્થમાં એને એ ત્યાંથી ચાલુ ભગવાન કરવા માટેની સુવિધા આપે છે. બરાબર. ભગવાનને કોઈ સર્વોપરી ધ્યેય માને, શ્રદ્ધાપૂર્વક, શ્રદ્ધાના મત પરમાં ભગવાનને તમે પરમ બરાબર પૂર્ણ પુરુષોત્તમ માનો છો, એને તમે આશ્રય રહે, એને પરાયણ તમે રહો છો. ભક્તા, જો છેલ્લો શ્લોક પાછો ભક્તા. અત્યાર સુધી આપણે 12 અધ્યાય ભણ્યા. 12 અધ્યાયના બીજા અધ્યાય થી લઈને 12 અધ્યાય સુધી બધાના છેલ્લા શ્લોકો તમે જોઈ લો. કોઈ એમ કે ભગવદ ગીતામાં ભક્તિ તમારા પ્રભુપાદ નગરી ભક્તિની જ વાત કરે છે, પણ વેદ વ્યાસજીએ આપણને આ ભગવદ ગીતાના ડિવિઝન આપ્યા છે. પ્રભુપાદે ડિવિઝન નથી આપ્યા. બરાબર, અધ્યાય વાઇઝ. અને અધ્યાય વાઇઝ ડિવિઝનમાં જે છેલ્લા શ્લોક હોય હંમેશા કન્ક્લુઝન હોય. વેદ વ્યાસજી ધારે તો બધા અધ્યાયને પૂર્ણ કરી શકે બીજા કોઈ શ્લોક ઉપર, કોઈ જ્ઞાનના શ્લોક હોય, ધ્યાનના શ્લોક હોય, ત્યાં પૂર્ણ કરી શકે ને. પણ વેદ વ્યાસજીને ખબર છે કન્ક્લુઝન છે ભક્તિ છે. એટલે દરેક અધ્યાય મોસ્ટલી તમે જોવો છો અત્યાર સુધી 12 અધ્યાયના છેલ્લા શ્લોક જોઈ લો. છેલ્લો અથવા છેલ્લેથી બીજા નંબરના. બરાબર, ભગવાન બહુ ક્લિયરલી કહે છે મારો ભક્ત. અહીંયા પણ જો ભક્ત્યા, ભક્તિ મને બહુ પ્રિય છે, મારો ભક્ત મને બહુ પ્રિય. બિલ્વ મંગલ ઠાકોર વાળો પ્રસંગ છે. નેક્સ્ટ ટાઈમ લેવલ 1 માં તમે આવશો ત્યારે વિસ્તારપૂર્વક લઈશું આપણે. તો એવી રીતના આ અધ્યાય તમે જો તો ખૂબ સુંદર છે. ભગવાનની કરુણાનો ધોધ આપણા ઉપર વરસે છે. મોટા ભાગના કન્ફ્યુઝન અહીં ક્લિયર થાય કે સાકાર કે નિરાકાર. બરાબર. તો આપણી જે ભક્તિ છે સાકાર, શ્યામ સુંદર મુરલી મનોહર, ભગવાન સ્વયં કહે છે કે નહીં સાકાર, શ્યામ સુંદર મુરલી મનોહર વ્રજેન્દ્ર નંદન. જે આપણી ભક્તિ કરીએ છીએ ગોળિયા વૈષ્ણવ પરંપરામાં એ સર્વોચ્ચ છે, સર્વશ્રેષ્ઠ, સ્વયં ભગવાનના શ્રીમુખથી. બરાબર. અને ભક્તિ કઈ રીતના કરવી? અનન્ય, સાધના, કે પછી નિષ્કામ કર્મ, કે કર્મ ફળનો ત્યાગ, કે જ્ઞાન, કે ધ્યાન, બધા ઓપ્શન. કોઈ એમ કે કૃષ્ણ એવું નથી ઈચ્છતા ભગવત ધામ, તો આ શ્લોક 8 થી લઈને 12 શેના માટે આપ્યા ભગવાને? ભગવાન કેટલા બધા ઓપ્શન આપે છે, આ કરી લે, આ કરી લે, આ કરી લે, આ કરી લે, આ કરી લે. આપણે એમ કે નહીં, હમ નહીં સુધરેંગે, અમે આમાંથી એક ઓપ્શન કરવા માંગતા નથી. તો ભગવાન કે શું કરી શકીએ ભાઈ? બરાબર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ, હરે